श्री स्वामी नारायण भगवान की जय। हरि कृष्ण महाराज की जय। मुकं करोति वाचालम् अंगुं लंघयते गिरिं यत् कृपा तमहं वंदे परमानंद ओम श्री स्वामी नारायणाय नमो नमः। श्री हरि कृष्णाय नमो श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः। श्री घनश्यामाय नमो नमः। बोलिए श्री स्वामी नारायण भगवान की जय। श्री नारायण मुनि देव की जय। स्वामी नारायण स्वामी
स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी स्वामी नारायण स्वामी नारायण नारायण स्वामी नारायण स्वामी नारायण नारायण ओ स्वामी नारायण स्वामी नारायण नारायण स्वामी नारायण स्वामी नारायण नारायण स्वामी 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 नारायण नारायण स्वामी नारायण स्वामी नारायण नारायण अरे स्वामी नारायण स्वामी नारायण नारायण स्वामी नारायण स्वामी नारायण नारायण हे स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी स्वामी नारायण स्वामी नारायण स्वामी स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण ओ नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नारायण स्वामी नारायण स्वामी नारायण नारायण हर स्वामी नारायण स्वामी नारायण नारायण स्वामी नारायण स्वामी नारायण नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण
से गाइए स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नारायण स्वामी नारायण स्वामी नारायण नारायण हर स्वामी नारायण स्वामी नारायण नारायण स्वामी नारायण स्वामी नारायण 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 स्वामी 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 नारायण नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नारायण स्वामी नारायण नारायण स्वामी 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 नारायण नारायण स्वामी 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 नारायण नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नारायण स्वामी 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 नारायण हरि बोल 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 हरि हरि बोलो हरि हरि घनश्यामिया हरि हरि बोल हरि स्वामी नारायण भगवान की जय। हवाला भक्तों,
श्री स्वामीनारायण मंदिर अमरोली द्वारा आयोजित एकादश महोत्सव अंतर्गत आपने सांभळी रह्या छे श्री हरिलीलामृत ग्रंथनी कथा। आजे खूब बधा धामधाम थी संतो पधार्या छे, बधा संतोनु एक वार आपणे ताळियो थी अभिवादन करिए। आज भगवान स्वामीनारायण नो प्रागट्य थवानो छे। भगवान प्रगटे ए पेला संतो जरूर आ पृथ्वी ऊपर आवे, संतो विना भगवान ने होरवे नहीं। जेम तमने तमारा घरवाला विना होरवे नहीं, एम भगवान ने संतो विना होरवे नहीं। बहु सीधू तमने हाव आम शोर्ट में समझाय एवं दृष्टांत दीधु। भगवान ने संत बहु वाला छे, अने संतो छे भगवान नी राणियो कहेवाय। भगवान राजा अने संतो एनी राणियो, एटले भगवान ने संत बहु वाला। उद्धव मोहे संत से, आम तो नारद जी ने कीधु ने उद्धव ने कीधु। संग्रामजी राजा नी कथा पण तमे सांभळी, मोतीजी राजा नी कथा तमे सांभळी। मुक्तानंद स्वामी अमना गुरु हता, अने एक वार मुक्तानंद स्वामी ने एने पत्र लख्यो के स्वामी मारे आ मनुष्य जन्मे करीने शू करवू जोईए। अने मुक्तानंद स्वामीए खाली एटलू लख्यू तू के मोती वीजळी ने झबकारे मोती पोरवी लेवू। आटलू मुक्तानंद स्वामीए मोतीभाई राजा ने, गोंडलना राजा ने लख्यू तू, वीजळी ने झबकारे मोतीडू पोरवी लेवू। પછી અચાનક થાશે અંધારા। આ ગંગા સતી વર્ષો પેલા ગાયને ગયા કે વીજળીને ઝબકારે મોતીડા પોરવી લો પાનબાઈ। ભજનિકો બધા રાતે 12 વાગ્યા, મંડે હવાના 4 વાગ્યા સુધી ગાય, પણ હું મોતી ને હું પોરવું એ હજી સુધી કોઈને ખબર પડી નથી। હવારે હુખડીઓ ખાઈ ખાઈને વૈયા જાય। મુક્તાનંદ સ્વામીએ કીધું કે આ માણસનો દેહ છે એ વીજળીના ઝબકારા જેવો છે, અને આજ પ્રગટ સ્વામિનારાયણ ભગવાન છે એ મોતીની જગ્યાએ છે। માટે હે રાજા, ભગવાનની પધરામણી કરાવી, ભગવાનની સેવા કરી, પૂજા કરી, અને વીજળીને ઝબકારે મોતીડો પોરવી દો। અને મુક્તાનંદ સ્વામીના ઉપદેશથી આ રાજા તો ખુમારી વાળા હતા, એને એના પ્રધાનને કીધું પત્ર લખો કે રાધા લક્ષ્મીના સ્વામી ભગવાન સ્વામિનારાયણ અમારા રાજ્યમાં પધારો। તે પ્રધાન જરાક આડો અવળો થયો કે એને રાધા લક્ષ્મીના સ્વામી ન કહેવાય। અને ત્યારે ગોંડલના રાજા મોતીજીએ તો પછી બહુ જાજુ મારે ન કહેવાય, પણ એક બે મારીને કાઢી મૂક્યો, હાલ તો થાય કે પત્ર તો આમ જ લખાય। અને ગોંડલના રાજાએ એવી રીતે પત્ર લખ્યો અને સ્વામિનારાયણ ભગવાનને ગોંડલમાં પધરામણી કરાવી, અને એની પરંપરામાં એક રાજા થયા સંગ્રામજી। સંગ્રામજી રાજાના પત્ની હતા, એ ટૂંક સમયમાં મૃત્યુ પામ્યા। આ સંગ્રામજી રાજાને પણ ગુણાતીતાનંદ સ્વામીનો સત્સંગ હતો। ગોંડલના જાજા રાજાઓ ગુણાતીતાનંદ સ્વામીનો સત્સંગ કરતા। રાણી મૃત્યુ પામ્યા એટલે પછી બીજા વિવાહ કર્યા, અને બીજા વિવાહ મોંઘીબાની સાથે થયા। બીજી રાણીનું નામ હતું મોંઘીબા, એ પણ બહુ સારા સત્સંગી બાઈ હતા। અવારનવાર ગુણાતીતાનંદ સ્વામીની કથા વાર્તાઓ સાંભળી અને આ મોંઘીબા પણ સારા ભક્ત થયેલા। એક વાત તો પાકી છે કે જે ભગત થાય ને એ આ દુનિયામાં અમર રે, બાકી તો રાજાઓ તો ઘણા થયા ને ગયા। મોંઘીબા
सारा भक्त हता, संग्राम जी पण सारा भक्त हता। राजा सत्संगी छया मोंगी बाने लई गुणातीतानंद स्वामी अवारनवार आवे अने एने खूब सारो सत्संग करावे। गुणातीतानंद प्रगट प्रभुना पूजक सदा, नृपे तेडावीने हरितनी सुवार्ता सुनी मुदा। अवारनवार गुणातीतानंद स्वामी ने तेडावी कथा वार्ता सांभळे। गुणातीतानंद स्वामी ने गुरु कीधा ने कंठी धारण करी अने भगवानी भक्ति करवा लाग्या। मोंगीबा पण केवा भगत थया तो के धरमपुरना कुशल कुंवरबाई जेवा हता एवा भगत थया। सारा साधुना समागम विना, सारा गुरु मळ्या विना कोई दिवस शिष्योमां दैवत आवतो नथी। कोई सारा संतनो समागम करवो पड़े, कोई सारा संतने सेववा पड़े तो ज एना जीवमां कंईक बळ आवे, कंईक रूडा संस्कार आवे। संग्रामजी राजा ने मोंगीबा बहु सारा भगत थया, पण समय जाता संग्रामजी राजाना जे दीकरा हता पृथ्वीबाईनु मृत्यु थयुं, એટલે રાજા બહુ શોકમાં ડૂબી ગયા। અને પછી તો શોકમાં ને શોકમાં કંઈ કામ પણ થાય નહીં, ઉદાસ રહ્યા કરે। ત્યારે મોંઘીબાએ માણસો મોકલી અને જૂનાગઢથી ગુણાતીતાનંદ સ્વામીને તેડાવ્યા, અને પછી ગુણાતીતાનંદ સ્વામીએ સરસ મજાનો ઉપદેશ સંગ્રામજી રાજાને આપ્યો કે ભાઈ, દીકરાના મૃત્યુમાં આવો શોક ન કર, આ દુનિયામાં જે કોઈ આવે અને મરવાનું નક્કી છે। અને ગુણાતીતાનંદ સ્વામીએ જે ઉપદેશ દીધો, મરવું જનનો સ્વભાવ છે, જન્મ્યા ત્યાંથી નક્કી ઠરાવ છે, અચળ સ્થિતિ તો ન કોઈને કરવું શું અતિરોઈ રોઈને, તન છે જળ ઝાંઝ વાતણું, સ્થિર તે તો ન રહે કદી ઘણું, નહીં મોહિત થાવું જોઈને, નહી કલ્પાંત કરો જ રોઈને। ગુણાતીતાનંદ સ્વામી રાજાને કીધું, ભાઈ મરવું જનનો સ્વભાવ છે, જન્મા ત્યાંથી નક્કી ઠરાવ છે, અચલ સ્થિતિ તો ન કોઈને કરવું શું અતિ રોઈ રોઈને, આ દુનિયામાં જે કોઈ જન્મે અને મરવાનું પાકું છે, કોઈ મરે એમાં રોવું શું। જરૂર વ્યવહારે શોક થાય, કોઈ સારું વ્યક્તિત્વ આ દુનિયામાંથી વિદાય લે તો અવશ્ય રોવું પણ આવે, પણ એ રોવું શેનું આવે કે આવા સારા વ્યક્તિ આપણી વચ્ચેથી જતા રહ્યા, આ માણસ દ્વારા આ વ્યક્તિ દ્વારા હજારો લોકો સુખી થતા હતા, આને જોઈને હજારો આનંદ પામતા હતા, એવું સારું વ્યક્તિત્વ આ દુનિયામાંથી જતું રહ્યું એનો શોક થાય, બાકી મરી ગયા એનો શોક નથી। કારણ કે આ દુનિયાનો સ્વભાવ છે, જે કોઈ અહીંયા આવે એને મરવાનું પાકું છે। જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ, કૃષ્ણ ગીતામાં અર્જુનને કહ્યું કે જન્મેલાનું મૃત્યુ અનિવાર્ય છે, મરવું જ પડે। તડકામાં જાય એટલે તાપ લાગે, ચોમાસું આવે એટલે વરસાદ આવે જ તે, એમ આ લોકમાં જે કોઈ જવાનું પાકું જોઈએ, થોડું ઘણું વેલા મોડું બાકી જવાનું એ પાકું છે। અહીંયા કોઈ અજર અમર રહ્યું નથી ને અહીંયા કોઈ અજર અમર રહેવાનું નથી। જે દેવતાઓને અમર કહેવામાં આવે છે એ દેવતાઓને પણ એક દિવસ મરવાનું છે। રાવણે ખૂબ મોટી તપશ્ચર્યા કરીને બ્રહ્માજી પાસે એ જ વરદાન માંગ્યું હતું કે હું કોઈથી ન મરું। બ્રહ્માજી કહે છે કે ભાઈ મરવું તો મારેય પડશે, માટે તું કંઈક બીજું માંગ। હિરણ્યકશિપુએ તપ કરીને પહેલું તો એ જ માંગ્યું હતું કે હું કોઈથી ન મરું,
અને તે દિવસે બ્રહ્માજી એટલું જ કહ્યું હતું, ભાઈ એ રેવા દે, એ તો મરવું તો મારે પડશે. અમર કહેવામાં આવે દેવતાઓને, એનો મતલબ કે લાંબુ જીવ છે એટલું, બાકી મરવાના તો એ પણ, તો પછી માનવની તો શું વાત. એટલે આપણે બધાએ બીજી બધી કઈ તૈયારી કરીએ કે ન કરીએ, પણ એક તૈયારી રાખવાની કે એક દી ઉકલી જવાનું છે, એ બધાએ તૈયારી રાખવી પડે. અને ક્યારે ઉકલી જશું એ કઈ પાછું નક્કી નહીં, ક્યારે વયા જઈ એ કશું જ નક્કી નહીં. એટલે બધાએ તૈયારીમાં રહેવું. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં કીધું કે આ ઘડીએ ને આ પળે મરી જવું છે, એનું એ વાતનું અનુસંધાન રાખવું. ક્યારે વયા જશો એ કઈ નક્કી નહીં. જન્મા ત્યાંથી જરૂર જાણો મરવાનું છે માથેજી, હે આવ્યા ત્યારે શું લાવવાની, શું લઈ જાવું સાથે જી. બરાબર ને, પેલી કાળી છે ને, હા વાત. જન્મ્યા ત્યાંથી જરૂર જાણો મરવાનું છે માથે જી, આવ્યા ત્યારે શું લાયાની, શું લઈ જાવું સાથે જી. જન્મ્યા મરવાનું છે માથે ને, ક્યારે શું લાવ્યા ને, શું લઈ જાવું સાથે રે. જન્મ્યા ત્યાંથી જરૂર જાણો મરવાનું છે માથેજી, આવ્યા ત્યારે શું લાવ્યા ને, શું લઈ જાવું સાથે રે. જન્મ્યા ત્યાંથી જરૂર જાણો મરવાનું છે, અરે સવાર થાય ને સાંજ પડે છે, દિન ઉપર દિન જાય છે, આજ કાલ કરતા યા વરદા જોની ઓછી થાય છે. સવાર થાય ને સાંજ પડે છે, દિન ઉપર દિન જાય છે, અરે એક જન્મે ને એક મરે છે, ધીર નથી કોઈ ઠરવાજી, મરી ગયા તે જન્મ ધરે ને, જન્મ ધરે તે મરવાજી. એક જન્મે એક મરે છે, ધીર નથી કોઈ ઠરવાજી, મરી ગયા તે જન્મ ધરે ને, જન્મ ધરે તે મરવાજી. અરે સંસાર સગળો કાલ ચવાણું કર્મ વશ નર નારીજી, દાસ નારાયણ કહે છે ભાયો કર્મ કરજો વિચારીજી. સંસાર સગળો કાલ ચવાણું કર્મ વશ નર નારીજી, દાસ નારાયણ કહે છે ભાયો કર્મ કરો વિચારી. અરે દાસ નારાયણ કહે છે ભાયો કર્મ કરજો વિચારી જી, દાસ નારાયણ કહે છે ભાયો કર્મ કરો વિચારી જી. દાસ નારાયણે ઉપદેશના કીર્તનો બહુ બધા લખ્યા ને એમાં આ વાત એને બહુ સરસ લખી, જેનેમાં ત્યાંથી જરૂર જાણો મરવાનું છે માથે. માણસ આ વાતને ભૂલી જાય છે. ગુણાતીતાનંદ સ્વામીએ સંગ્રામજી રાજાને આ વાત યાદ કરાવી, ભાઈ મરવું એ માણસનો સ્વભાવ છે. અને આવું કઈ મારે તમારે એક વાર થોડું છે, કેટલી વાર જન્મમાં કેટલી વાર મર્યા આપણે, કેટલી વાર જન્મમાં કેટલી વાર મર્યા, વારે વારે પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. સ્વામિનારાયણ ભગવાને એટલા માટે આ વચનામૃત આપ્યું અને કીધું કે હવે ફરીને મરવું ન પડે એવું કરી લે. અમારે ભુજના ઘનશ્યામ સ્વામી વારે વારે કહેતા કે ફરીને માં ન કરવી પડે એવું કરી લેવું, મરવાનું પાકું છે.
એક વાત એટલી બધી સ્પષ્ટ છે, શાસ્ત્રની વાત તમને મનાય કે ન મનાય, સંતની વાત મનાય કે ન મનાય, પણ જે આંખે દેખી વાત છે તો આપણે બધાને માનવી રહી કે આ દુનિયામાં મારી તમારી જેવા અબજો માણસો આવ્યા અને અબજો ગયા, અહીંયા કોઈ કાંઈ લાવે નહીં, અહીંથી કોઈ કાંઈ લઈને જાય. ક્યારેક ક્યારેક હવારમાં ઉઠીને અશ્વિની કુમારે જરાક બેહું, સ્મશાન છે ને ત્યાં જોવું કોઈ કઈ લઈને આવે છે. અશ્વિની કુમારના સ્મશાને અઠવાડિયે એકાદી વાર મુલાકાત લેવી જોઈએ, અને આપણે બધાએ યાદ રાખવું જોઈએ કે આપણો છેલ્લો મુકામ અહીંયા છે, છેલ્લે આપણે વિહામો ત્યાં લેવાનો છે. બંગલા ભલે આપણે બનાવ્યા પણ છેલ્લે તો આપણે સંઘર્ષે તો સ્મશાન જ તે, બંગલા નહીં રાખે. કાક બાપુએ બહુ સરસ વાત લખી કે બંગલો હતો ને બંગલો, ને બંગલાથી સામેની સાઈડમાં એક સ્મશાન હતું, એટલે સ્મશાનમાં તો શું ભાઈ રાખ ઉડતી હોય એટલે બંગલો જોઈને હસતો હતો, અને તેથી સ્મશાને કીધું કે ભાઈ તું અમને જોઈને હસશો શા માટે, અને ત્યારે બંગલાએ એમ કીધું કે આ જો ને તમારા નકરી રાખોડી ઉડે કે અને આ બધી ધૂળ ઉડે કે તાપમાં તમારે તપવું પડે, અમારી દશા જો અને તમારી જો. અને તેથી સ્મશાને એટલું કીધું હતું કે બંગલાઓ તમે તો બધા સ્વાર્થી છો, પરોપકારી તો અમે છે, તમે માણસોને જ્યાં સુધી જીવતા હો ત્યાં સુધી જ રાખો છો, અને અમે તો મરેલાને પણ રાખી છે, પરોપકારી તો અમે છે, પરોપકારી તો અમે, તમે તો જીવતા હો ત્યાં સુધી રાખો, મરી જાય પછી એક દી નો રાખો, તરત કે કાઢો કાઢો કાઢો, અને અમે પછી એને અખંડ અહીંયા રાખીએ છીએ. પણ આપણને વાલા બંગલા લાગશે, સ્મશાન નહીં. કોઈ દિવસ કોઈને એમ વિચાર નહીં આવે કે હાલો થોડુંક સ્મશાન સારું બનાવી છે એટલે ત્યાં રહેવું છે ને, એ વિચાર જ નહીં આવે. જીવતાના જ વિચાર આવશે કે આ કરી લઉં, તે કરી લઉં, આમ કરી લઉં, નામના મેળવી લઉં, બંગલા બાંધી લઉં, રૂપિયા ભેગા કરી લઉં, મર્યા પછી હું થાય એ જીવ કોઈ દી વિચારતો નથી, એ કોઈ દિવસ વિચારતો નથી, મર્યા પછી મારી દશા શું થાય, રૂપિયા ભેગા આવવાના, બંગલા ભેગા આવવાના, ગાડીઓ ભેગી આવવાની. નારાયણદાસ એટલે કે છે કરજે કર્મ વિચારી, કરેલા કર્મ ભેગા આવશે. ગુણાતીતાનંદ સ્વામી સંગ્રામજી રાજાને કીધું કે ભાઈ રો રો કર્મા અહીંયા આવે અને બધાને મરવાનું છે. જગમાં જનભૂમિ ઉપરે પળમાં તો બહુ ઉપજે મરે, જગ સ્વપ્ન સમાન જાણવું ગણી સાચું ઉરમાન આણવું. આ જગત તો સ્વપ્નું છે. ગુણાતીતાનંદ સ્વામી બહુ સારો ઉપદેશ દીધો ને એક વાત બહુ સરસ બ્રાહ્મણની કહી કે એક બ્રાહ્મણ હતો ને એને એક દીકરો ઉત્પન્ન થયો, અને જ્યોતિષીએ એ છોકરાનો જોશ જોઈને એટલું કહ્યું કે આ છોકરાની ને એના બાપાની દ્રષ્ટિ એક થશે તો કાં છોકરો મરી જશે અને કાં એનો બાપો મરી જશે. જ્યોતિષીએ જોશ જોઈ અને આ વાત કીધી, છોકરાની ને એના પિતાની દ્રષ્ટિ એક થશે તો કાં બાપ મરશે ને કાં બેટો મરશે. આ વાતની બ્રાહ્મણને ખબર પડી એટલે નક્કી કર્યું કે મેં તો હવે મારી જિંદગી માણી લીધી, જાણી લીધી, જોઈ લીધી, નહીં કદાચ મારો છોકરો મરી જાય બેની દ્રષ્ટિ એક થતા, માટે હું સંન્યાસ લઈ ઘર છોડીને જતો રહું, કોઈ દિવસ મારી ને મારા છોકરાની દ્રષ્ટિ એક થાય નહીં. આ બ્રાહ્મણ સંન્યાસ લઈને ઘર છોડી નીકળી ગયો, ફરતો ફરતો કાશીમાં આવ્યો, અને કાશીમાં એને એક મઠ બાંધ્યો, અને મઠમાં એ સંન્યાસી થઈને રહે છે. આ બાજુ આ છોકરો મોટો થવા લાગ્યો. એક દિવસ એ છોકરો એના મિત્રો સાથે રમતો હતો, 16 વર્ષની અવસ્થા હતી, અને એમાં બેટ ડડે રમતા હતા, અને એમાં એક દડો ઉછળ્યો અને એક ડોશીમાં ને વાગ્યો, અને પછી ડોશીમાં એ જે બોલ્યા કે અહીંયા અમને દડા મારશો તારો બાપ કેદુનો ક્યાંક વયો ગયો અને ગોતવા જાન, બાઈઓ જયારે મેણું મારે ને ત્યારે આખે આખા ઊભા કરી દો, એના મેણા જેવા હોય ને તમે બધા જે આમ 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 કરો છો કારણ કે તમે સાંભળ્યા હોય, આમ આમ બહેનોનું હૃદય બહુ કોમળ દયાળુ માયાળુ,
પણ બોલી જયારે એ મેણું શીખીએ તમારે ભલ આમાં. હું તો જયારે ક્યારે ગાડી લઈને શાક માર્કેટમાં જ નીકળું એટલે હું ડ્રાઈવર ને સાવ જોજે, ઓ ભાઈ જોજે, હું આમ જ કીધા કરું જોજે ભાઈ. કારણ કે શાક માર્કેટમાં એક તો ગીરદી હોય અને અમારે નવા નવા ડ્રાઈવર હોય, આ ભાવા જેવા જુવાનિયા હોય, એ પાછી ધીમી હાકે નહીં. મેં કીધું જો એકાદી માતાજીને કા ચડી ગયો ને, મેં કીધું આવડી દે. અને બહેનોની એક ગાળ તો બહુ ફેમસ કે આંધળી માતાજીના દીકરા છો, એટલું આપણે તી બોલે એમ બોલાય નહીં. એને સેજે અડે એટલી આ વાત તો પેલી જ કે આંધળા માતાજીના દીકરા છો, એટલું કે. નહીતર ઈ અડધે રોડે આમા મામા હાથની ઠેલી ઉલાડે જતા હોય ને કા ચડ્યો હોય, પણ તોય તે. એટલે હું આ ડ્રાઈવરને સાવધાન કરી, ભાઈ આમાં તમે ધીરા રહેજો મારા બાપ. એટલે ડોશીમાં એ મેણું માર્યું તારા બાપને ગોતવા જાની. અને પછી છોકરો એની બાને કીધા વિના એક મિત્રને લઈને એના પિતાને ગોતવા માટે નીકળ્યો. અને ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે ગોતતા ગોતતા એ કાશીમાં આવ્યો કે મારા બાપા ક્યાંક સાધુ થઈ ગયા છે. કાશીમાં આવ્યો અને કાશીમાં જે મઠમાં સંન્યાસ લઈને એના પિતાજી રહેતા હતા એ મઠમાં આ છોકરાએ એના મિત્રએ પ્રવેશ કર્યો. અને જેવી એના બાપાની છોકરાની બેની દ્રષ્ટિ એક થઈ, જ્યોતિષીના કહેવા પ્રમાણે છોકરાને કોલેરાનો રોગ લાગુ પડ્યો. ગુણાતીતાનંદ સ્વામી આ વાત સંગ્રામજીને કહે છે કે ભાઈ જ્યાં સુધી મમતા હોય ને ત્યાં સુધી જ શોક હોય, મમતા મટે તો શોક પણ મટી જાય. તને છોકરામાં મોહ છે એટલે તને દુઃખ થાય છે, મોહને ટાળ એટલે દુઃખ મટી જશે. કૃષ્ણએ પણ અર્જુનને એ જ કીધું, તને દાદા ભીષ્મને જોઈને ગુરુ દ્રોણને જોઈને મોહ થાય, મોહને કાટ. આખી ગીતા શા માટે? મોહ કાપવા માટે. ગુણાતીતાનંદ સ્વામી કે એ છોકરાને બાપાની દ્રષ્ટિ એક થઈને છોકરાને કોલેરાનો રોગ લાગુ પડ્યો, ઝાડા ઉલટી થયા. સંન્યાસીએ તરત એમ કીધું કે તમે બે છોકરાઓ બહાર નીકળી જાઓ મઠમાંથી. આ છોકરાનો મિત્ર આજીજી કરે કે મારો મિત્ર બીમાર પડ્યો છે, કોલેરાનો રોગ લાગુ પડ્યો છે, તમે આજની રાત રહેવા દો, અમે અજાણ્યા માણસો છીએ, અમે ક્યાં જાશું? સંન્યાસી કે નહીં, તું અહીંથી બહાર જા. કોલેરાનો રોગ તો પેલા ચેપ લાગતો એનો. એ સંન્યાસી એમ કહેવાય કે લાકડી મારીને બે છોકરાઓને મઠની બહાર કાઢી નાખ્યા. અને મઠ બહાર એક ઓટલો હતો, ત્યાં આ છોકરાને હુવાડ્યો. અને એનો મિત્ર બિચારો સેવામાં, આ છોકરો રાતે પાણી પાણી કરે પણ કોઈએ પાણી પણ પાયું નહીં. અને રાતે ને રાતે એ છોકરો મૃત્યુ પામ્યો. સવાર પડ્યું અને આ છોકરો મિત્ર જે હતો એ બિચારો રોવે કે મારો મિત્ર આ રીતે મૃત્યુ પામ્યો. ગામ લોકો ભેગા થઈ ગયા. સંન્યાસીએ પણ દરવાજો ખોલ્યો ને બહાર આવ્યા અને જોયું, ત્યાં તો બધા રોકકળ કરે. અને અત્યારે આ છોકરાએ મિત્રએ બધી વાત કરી કે આ રીતે મારા મિત્રના બાપુજી ઘર છોડી નીકળેલા સંન્યાસી થવા માટે, અને અમે એને ગોતવા માટે નીકળ્યા હતા અને આજે મારો મિત્ર આ રીતે મૃત્યુ પામ્યો. એ વાત સાંભળીને સંન્યાસીને યાદ આવી ગયું, ઓહો તો આ મારો છોકરો. અને પછી સંન્યાસીએ પોક મૂકી રોવા લાગ્યો. ગુણાતીતાનંદ સ્વામી કે રાજા જ્યાં સુધી એને મમતા નહોતી મારો દીકરો છે આ, ત્યાં સુધી સંન્યાસીને રોવું ન આવ્યું. લાકડી મારીને મઠ બહાર કાઢી મૂક્યા. અને જ્યારે એને ખબર પડી કે આ મારો દીકરો છે ત્યારે પછી રોવા માંડ્યો. આ બધું મમતાનો દુઃખ છે. મમતા મનમાંથી જો તજે સુખ શાંતિ જન તો સદા સજે. મમતા દુઃખ કેરો મૂળ છે, મમતા માં જ સહસ્ર શૂળ છે. મારું મારું કરીને ત્યાં સુધી બધો મોહ, અને મોહ ત્યાં સુધી દુઃખ. જેવું મારું મટે એટલે દુઃખ પણ મટે. અમારે સુરતમાં બનેલો પ્રસંગ છે. અમારે આ ઘટના ઘટેલી આમ આમ જોવો ને તો બે જણા
ટુ વ્હીલ્સ લઈને જતા હતા, એક જણો આગતો હતો ને એક પાછળ બેઠેલો, અને એમાં એ બે જણા ટુ વ્હીલ્સ ઉપરથી પડ્યા. એટલે એમ જરા ફાસ્ટ હાંકી જતા, એમાં રાઉન્ડ વાળવા ગયા, વળાંક વાળવા ગયા, ને એમાં બે જણા ગાડી સ્લીપ ખાઈ ગઈ એટલે બે પડી ગયા. એમ પાછળ બહેનોનું એક ટોળું શાકભાજી લઈને આવતું હતું, એમાંથી એક બેન એવું બોલ્યા, હે કે મારા વાલીડા જાતા તટ ખાઈ ગયા, આવી ગયા હારી ઘટના ખાઈ ગયા, આવી ગયા મારા વાલીડા. એ બધું મારે ત્યાંનું કેમ કેવું, બાકી તી જે બોલ્યા હોય એ એ એ ગયા આવી ગયા બરાબર. હવે એવી મશ્કરી બે બધી આખો ટોળો કરી આવતો હતો, ને પછી જ્યાં એ ઓલા પડ્યા હતા અહીંયા પાહે પગ્યા, ને તઈ બાઈને ખબર પડી, ઓહો આ તો અમારા ઈ ઈ નીકળ્યા. ઈ એટલે ઈ પતિ, એમ ઈ એટલે પતિ. અને પછી તો ભાઈ ઈ છોકરાને ઊભો કર્યો, એના ઈને ઊભા કર્યા, પછી તો આંખમાં આવડાની ધારું વ્યવસ્થામાં લાગી. ઈ ભાઈ પછી જયારે હાજો થયો ને ત્યારે એને આવી અને એના મિત્રે મને આ વાત કીધી, સ્વામી આવું થયું. એટલે આમ તમે જો પડ્યા હતા ત્યારે તો દાંત કાઢતી હતી આ ભાઈ, એ ગયા હું કે મશ્કરી કરતી હતી, ખબર પડી કે આ મારો પતિ છે, પછી દુઃખ થયું. એટલે શાસ્ત્ર માત્ર એમ કે છે, આ લોકમાં હું તમે બધા આવ્યા છે, કર્મ સંબંધે બધા ભેગા થયા છે, પતિ પત્ની, ભાઈ ભાઈ, માતા પિતા, છોકરા, ગુરુ ચેલા, ગુરુભાઈ ગુરુભાઈ, આ બધું જ કર્મ સંબંધે ભેગું થયું હોય. પૂર્વ જન્મની જે કાંઈ લેણા દેવી હોય એની માટે ભેગું થયું હોય. હા, હવ હવના કર્તવ્યો નિભાવવા, હવ હવની ફરજ નિભાવવી, પણ જળ કમાળવત નિર્લેપ પણ રહેવું, કારણ કે હું તમે એકલા આવ્યા છે અને એકલા જવાના છે. અહીંયા કોઈ મારું તમારું છે નહીં, કોઈ હતું નહીં, અને ભવિષ્યમાં કોઈ રહેવાનું પણ. નિર્લેપ રહેતા શીખવું, જળ કમાળવત, એકલા આવ્યા ને એકલા જવાના, અને કેદી જવાના એ કઈ નક્કી નહીં, બહુ ખોટા મૂળિયા ન મૂકવા. ઘણા ઘણા શું છે કે આ હેહમૂળ જેવા ને અમરા ડમરા જેવા, આમ ઉપાડી રહ્યો ત્યાં મૂળિયું મૂકે, કાં બાબા આ જેને ખેતી કરી હોય એને ખબર હોય, અમરો ડમરો ને હેહમૂળ ની બધા એવા ખડ આમ ઉપાડી રહ્યો તમે, અને જો તમારે એને લેવાનું રહી ગયું ને વરસાદ પડ્યો, બીજે દાડે મૂળિયા મૂકી દે. એમ ઘણા ઘણા ને તો આપણે કથા વાર્તાઓ કરી કરીને આમ હેહમૂળ ને અમરા ડમરા ઉખેડી નાખી, બીજે દાડે માળે વાલા પાછા મૂળિયા મૂકી દીધા હોય. આપણે રોજ ઉખેડ્યા જ કરવાના, એટલે મૂળિયાને થોડાક ઉખેડીને પછી એક કોઈ નાખી દેવા, જેથી કરીને પાછા ચોટે નહીં. અને જેટલું ચોટે ને એટલું ગંધાય. તમે જોજો, જે બહેનોએ પુડલા કર્યા હોય એને ખબર હોય, ખીચડી કરી હોય એને ખબર હોય, ચોટ શાક કરતા હોય, દાળ કરતા હોય, જે જે ચીજ ચોટે એ ગંધાય. ચોટવું ન જોઈએ તો મીઠું થાય. દાળ હોય તોય ભલે, શાક હોય તોય ભલે, ખીચડી હોય તોય ભલે, પુડલા હોય તોય ભલે, માલપુડા હોય તો ચોટે એટલે ગંધાય. એમ આ જગતમાં, ધનમાં, સ્ત્રીમાં, ખાનમાં, પાનમાં, માનમાં, સન્માનમાં, ક્યાંય પણ, પુત્રમાં, પત્નીમાં, પતિમાં, ક્યાંય પણ ચોટ્યા એટલે ગંધાણા વિના રહેવાનું. ગુણાતીતાનંદ સ્વામી આ સંગ્રામજી રાજાને જે કઈ થોડું ઘણું ચોટાણ થયું હતું ને ઉખેડે છે. અને આ કથાઓ એટલા માટે છે ભાઈ, અહીં કોણ કોનું છે? આ તો બધી મૂર્ખામી છે, એટલે ઢવડા ઢવડવી બધાય, બાકી છેલ્લે કશું જ કોઈને કઈ કામમાં આવવાનું નથી. આખી જિંદગી તમે તમતારે બધાની સેવાઓ કરો, ઘરવાળાની, મરવા ટાણે કોઈ સાથ દે કેજો ભાઈ, કોઈ કોઈ ભેગું આવે તો કેજો, અને પાંચ દિન બધા ભૂલી ન જાય તો પણ મને સંભાળજો. હવે કોઈ બારમું તેરમું કરવા નિરાત રાખવાનું નથી, ચોથું ને પાંચમું તો આવી ગયું, આપણે મરવાનું ટાણું આવશે ત્યાં પેલું બીજું આવી જાય. હવે કોઈ ચોથા પાંચમા ની વાટે નહીં જોવે, બેહણાય નહીં રાખે હરખાઓ. એક ભાઈના તો બાપા મરી ગયા હતા, તે કે બેહણું ન રાખ્યું. એટલે બે ત્રણ હગાવાલાએ કીધું કે લા તું કંઈક જરાક બેહણું તો રાખ. એ કે મારા બાપા આખી જિંદગી ડેલીએ બેઠા હતા, હવે હું એના બેહણા રાખવાના હોય? હવે કોઈ બેહણાય નહીં રાખે. ચાર નાળિયેર બાંધે, પેલો ઉતારો ઘરને આંગણે, બીજો ઘરને બહાર, ત્રીજો ગામને ગોંદરે, ચોથો સ્મશાન. ચાર ઉતારા કરીને બાળી આવે,
ઈ પેલાના જમાનામાં ચાર હતા, હવે ડાયરેક્ટ થઈ ગયું આપણે ઘરે જેવો કાઢ્યો સીધો અશ્વિની કુમાર. અને પેલા તો ઓલી ચિતાઉ ખડકાતી, અડધો કલાક એની વિધિ થતી, ઘી ચોપડતા, તલ નાખતા, પરીક્ષણા કરતા, આવું બધું લાંબુ લાંબુ હાલતું. હવે તે બધું શોર્ટ થઈ ગયું અને સગડિયું આવી ગઈ. તે માલપા નાખ્યો ને એક ધક્કો મારો, 5 મિનિટમાં સુરસુર્યું થઈને તાપી ભેગો, રામ બોલો ભાઈ રામ, કોઈ ભાવ નહીં પૂછે. એટલે બધાએ આ ગુણાતીતાનંદ સ્વામીની વાત, એટલે તો ગુણાતીતાનંદ બાપા કહીને ગયા કે કરોડ કામ બગાડીને મોક્ષ સુધારી લેવો. સ્વામી કે કદાચ કરોડ કામ સુધર્યા ને એક મોક્ષ બગડ્યો તો શું સુધર્યું? 50-50 વર્ષ થાય તો હજી લોકમાંથી બચકા ભરવાનું આપણને ઓછું થતું જ નથી. આ તમારે તો ઠીક છે, અમને હજી આ હગડ નથી છોડતું. કયો હાલો, આ માયા એવી લપડી છે ને એવી લપડી, આ હગડ છોડતી જ નથી. અને જે આમાંથી છૂટે ને એ તો ભાઈ ભગવાનની મેર વાળો કોઈ જીવ હોય એ આ માયામાંથી બારો નિર્લેપ રે. બાકી તો બધાને પકડે પકડે ને. ગુણાતીતાનંદ સ્વામીએ બહુ ઉપદેશ દીધો અને પછી કહ્યું કે તમે ધીરજ ધારો, જાઓ ભગવાન તમને એક પાછો દીકરો દેશે. ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી સંગ્રામજી રાજાને એક દીકરો થયો. વળી મોંઘીબાએ ગુણાતીતાનંદ સ્વામીને તેડાવ્યા, નામકરણ સંસ્કાર કરાવ્યો. અને ત્યારે ગુણાતીતાનંદ સ્વામી એવું કહ્યું કે અત્યારે વડતાલની ગાદી ઉપર ભગવત પ્રસાદજી મહારાજ છે, માટે આ છોકરાનું નામ પણ ભગવત રાખો અને તમારી પરંપરા પ્રમાણે પાછળ સિંહ લગાડજો, એટલે ભગવત સિંહ તમારા દીકરાનું નામ રાખજો. હવે બહુ પાકી તો મને ખબર નહીં, પણ હવે એ ભગવત સિંહ આજે આપણે છેલ્લે ભગવત ગો મંડળ બનાવ્યો એ હોય કે ઈત ને એવું ડા ઈત. તમે આજે આજે તમે ગોંડલ જાઓ તો ગોંડલમાં આ રાજાઓની કચેરી આજ પણ મોજું છે. હું ઘણી વાર કહું છું કે પુરાણોની કથાના પાકા પુરાવા તમારી પાસે આજે ક્યાંક હોય તો હોય, નો પણ લગભગ તો નો જ મળે. અને સ્વામિનારાયણ ભગવાનના ચરિત્રોની કથાઓ તમે સાંભળો અને જે જે વાત થયેલી એના પુરાવા 90% તો તમને આ ગુજરાતની ભૂમિ ઉપર જોવા મળે. ગુજરાતની ભૂમિ ઉપર ગોંડલ જાઓ ત્યાં રાજાનો રાજમહેલ આજે પણ છે. જેવો મહેલ ઇંગ્લેન્ડના રાજાઓએ ઇંગ્લેન્ડમાં એક બનાવેલો, એવો સેમ ટુ સેમ મહેલ ગોંડલના રાજાએ, આ તો ઓલું છે ને હું તમને ક્લિપ બતાવત હોતે, ગોંડલના રાજા મહેલ બનાવ્યો છે. અને એ વખતે કેસ પણ થયેલો રાજા ઉપર કે તમે અમારા મહેલની કોપી કરી છે. પણ રાજાએ થોડુંક એમાં ચેન્જીસ લાવેલા એટલે એટલી વાતથી એ કેસ જીતી ગયા કે આ કોપી નથી, આમાં એક્સ્ટ્રા ઓર્ડિનરી પણ કામ. અને કેસમાં તો એવું જ હોય ને ભાઈ, કેસમાં અંગ્રેજ સરકાર વખતે આ ગુજરાત ભારત આપણું ગુલામીમાં જીવતું હતું ત્યારે એવો કાયદો કરેલો અંગ્રેજોએ, 4 ઘોડાવાળી જે બગી હોય ને એ કેવલ અંગ્રેજો માટે વપરાતી હતી અને એ મોટામાં મોટું વાહન ગણાતું. ત્યારે 4 ઘોડા જોડાયેલા હોય અને એ બગીમાં નીકળી અંગ્રેજ જ બેસી શકે, કોઈ ઇન્ડિયન નો બેસી શકે. અને એમાં એક આપણો ભારતીય 4 ઘોડાની બગીમાં બેઠો અને એની ઉપર કેસ થયો કે આ કાયદો છે, તમે કાયદાનો ભંગ કર્યો. અને તેથી જવાહરલાલ નેહરુ અને એમના બાપુજી વકીલ હતા અને વકીલને કેસ સોંપવામાં આવ્યો અને એને કોર્ટમાં એવી દલીલ કરેલી કે તમારો કાયદો છે કે 4 ઘોડાવાળી બગીમાં ઇન્ડિયનને ન બેસવું અને આ ભાઈ જે છે એ 4 ઘોડાવાળી બગીમાં નથી બેઠો. ઓલા કે પણ અમે આ ફોટા પાડેલા જોયેલું 4 ઘોડાવાળી. અને તેથી આપણા વકીલે એમ કીધું હતું કે 4 ઘોડાવાળી બગી નહોતી, એમાં ઘોડા 3 જ હતા ને એક તો ઘોડી હતી. તમારો અંગ્રેજોનો કાયદો તો એવો છે 4 ઘોડાવાળી બગીમાં ન બેવું, આમાં 3 જ ઘોડા હતા અને કેસ જીતી ગયા હતા. હે એવું હોય એટલે એમાં આ મહેલનો કેસ થયો ને જીતી ગયા. અને એ મહેલ આજે છે અને એ મહેલમાં કચેરી રાજાની જે ભરાતી એ પણ છે. અને હમણાં હું મોંઘીબાની જે વાત કરું છું, મોંઘીબાની તસવીર પણ એ મહેલમાં છે.
અને જે કચેરીમાં ગુણાતીતાનંદ સ્વામી અવારનવાર જાતા અને રાજા સ્વામીનું સ્વાગત કરતા અને રાજા સ્વામીનો સત્સંગ કરતા, ગમે ત્યાં આ સંગ્રામજી રાજા અને આ બધા રાજાઓ કેવા કચેરીમાં રાજા રાજકાર્યભાર કરતા હોય, આરતી ટાણું થાય એટલે તરત આરતી બોલી લેતા, જય સદગુરુ સ્વામી. આવા રાજાઓ હતા. અને કોઈ બી જગ્યાએ જાતા હોય ને ગુણાતીતાનંદ સ્વામી આદિ કોઈ સંત આવે એટલે આ રાજાઓ ધૂળ હોય તો ધૂળમાં દંડવત કરી દેતા હતા. અને આવા જયારે આધ્યાત્મિક રાજાઓ આ દેશમાં હતા ને ભાઈ, તેથી આ દેશ બહુ સુખી હતો. અમારે મોદી સાહેબ હમણાં કાશીમાં ગંગાજીની યાત્રા એ ગયા હતા ને કાશીની જે ગંગાજીની આરતી કરીને વાત કીધી કે જે દિવસે અમારા ભારત દેશમાં આધ્યાત્મિકતા ઊંચી હતી તે દિવસે આ ભારત દેશની સમૃદ્ધિ પણ આકાશને અડતી હતી. ભારત દેશ જેવો કોઈ સમૃદ્ધ દેશ નહોતો. આ દેશની સંપત્તિ કોઈ લઈ શકે એમ નહોતું એટલે તો ઓલા ગોરિયાઓ ચોરી ચોરી લઈ ગયા. કોહિનૂર હીરો એક દઈ દઈ ને એક ચોરી લઈ ગયા. એ કોહિનૂર હીરો ઇન્ડિયાનો હતો. આજે પણ તમે આમ જોવો ને આપણા ભગવાનનો કેટલા સમર્થ છે. આજે આજે કંપનીઓ તો હું આ બહુ આપણે અમુકના નામ ન લેવાય, બાકી સત્ય સાંઈ બાબા જો તમે, પછી શેરડીના સત્ય સાંઈ બાબા જો, પછી તમે આમ ઓલી બાજુ જોવો તો આપણે પદ્મના ભગવાન જોવો અને તિરુપતિ બાલાજીના ભગવાન જોવો, કેટલી ઇન્કમ. એ પદ્મના ભગવાનનો તો ખજાનો નીકળ્યો, એ ખજાનો દેનારા કોણ? રાજા મહારાજાઓ હતા. એના મુગટ સોનાના, એની પાલખીઓ આખી સોનાની. આજે ગમે એટલો રૂપિયા વાળો માણા હોય, ઘરેણું હોય, કેટલુંક હોય, એ ભગવાનને તો આખા મુગટ સોનાના, પાલખીઓ સોનાની, સિંહાસન આખા સોનાના. સિંહાસન સોહાના સોનાના એટલે આપણે જેમ હમણાં બધી કરી છીએ એમ નહીં, પતરા નકરા આખે આખા હોનાના. આપણે તો અટાણે બધા પતરા ચડાવીએ, એમાં જાજુ તો બધું પિત્તળ ને તાંબુ હોય, ઉપર ખાલી જરાક લપેટો માર્યો હોય, થોડાક દી થાય ત્યાં હેઠી કાળું કાળું બધું બારું આવે. આવું આવું આપણું હોનું. ઓલા તો આખા આ ખજાનો હતા. અને રાજા એવો આધ્યાત્મિક આવવો જોઈએ કે જેનામાં દિલમાં ભક્તિ હોય, ભગવાનની પ્રધાનતા હોય, આધ્યાત્મિકતા આત્મા પરમાત્મા પ્રધાન હોય. અને એવો રાજા જેથી આવે તેથી દેશ સમૃદ્ધ બને. પહેલાના રાજાઓ હર હંમેશ સાધુઓને પણ સાથે રાખતા, ધર્મને સાથે રાખતા. તમે ગોંડલની કચેરી જોજો, કચેરીમાં ગુણાતીતાનંદ સ્વામી જાતા, એની સ્વામીની સ્પેશિયલ ખુરશી પડતી, એની ઉપર ગુણાતીતાનંદ સ્વામી બેસતા. રાજકોટમાં તમે જાઓ, અંગ્રેજોની કચેરી છે રાજકોટમાં. આજે પણ સ્વામિનારાયણ ભગવાન જયારે અહીંયા હતા ત્યારે રાજકોટમાં સર માલકમે સ્વામિનારાયણ ભગવાનને તેડાવેલા અને એનું એવું ભવ્ય સ્વાગત કરેલું અને કચેરીમાં સ્વામિનારાયણ ભગવાનને રાજાધિરાજ પ્રમાણે બેહાડેલા અને કચેરી પણ આજ મોજૂદ છે. પેલાના રાજાઓ ધર્મને પણ આદર દેતા. આજ મેં સાંભળ્યું હમણાં અમારે રમેશ જમાડીભાઈ વાત કરતા હતા કે નરેન્દ્ર મોદી વિધાનસભામાં એન્ટ્રી કરી તો પેલા પગથિયે ઝૂકી અને પ્રણામ કર્યા, આ સંસદ સભા છે એ તો અમારા ભારત દેશની માં સમાન છે, એને પ્રણામ કર્યા. કોઈ નેતા હજી સુધીમાં સંસદ સભાના પગથિયે પગે નથી લાગ્યો. આ સંસદ સભા એ અમારા ભારત દેશનું 125 કરોડ જનતાનું આ મંદિર છે. અહીંથી 125 કરોડ જનતાની પૂજા થવી જોઈએ, એવી ભાવના એનામાં. આજે તો એ આખું જે વાતાવરણ એ સંસદ સભાનું ગમગીન થઈ ગયું. આમ નેતાઓ જયારે ભાવ ભીના, મને તો પંક્તિ યાદ આવી જાય, બોલી નાખું ગોરો કી ન કાલો કી એ દુનિયા હે દિલ વાલો કી, દુનિયા હે દિલ વાલો કી. આવા દિલ વાળા નેતા જેથી આવે ને ભાઈ આ દુનિયામાં, તેથી હર કોઈને ફાયદો થાય થાય ને. ખાલી ખાલી અડવાણીજી એટલું એમ બોલે કે મોદી સાહેબની કૃપાથી આજ આ બીજેપીને બહુમતી મળી. અને ત્યારે મોદી સાહેબે પ્રવચન કરતા એમ કીધું કે હું રિક્વેસ્ટ કરું છું અડવાણીજીને કે ફરીને આ શબ્દ પ્રયોગ ન કરે, આ મારી કૃપા નથી, આ તો મારી સેવા છે. આ જેમ ભારત મારી માં છે એમ ભાજપા પણ મારી માં છે, મારે સેવા કરવાની હોય આમાં મારી કઈ કૃપા ન હોય. મોદી સાહેબ રડી પડ્યા. મને જ્યારે જ્યારે એમ લાગે કે શૂરવીર માણાની આંખમાં આહુડું આવે ને
તેથી સમજો દિલ પીગળાવી ઓડો આવે નહીં. દિલ પીગળે ને તઈ આહુડો આવે. આજ બાલસ્વામી સંસદ સભામાં બધા રોતા હતા. ભાવભીનું વાતાવરણ થઈ ગયું. ભાવભીનું. અડવાણીજી રોવે, મોદીજી રોવે, બધા નેતાઓ રોવે. એક એક આમ ભાવાત્મક વાતાવરણ સર્જાણું. અને અમારે તો ઓલો છોકરો નથી, નહીં તો હું ગૌડાવત હમણાં કે ભાઈ જ્યોત સે જ્યોત જગાતે ચલો ઓર પ્રેમ કી ગંગા બહાતે ચલો જ્યોત સે જ્યોત જગાતે ચલો. અને મારે તો આટલી વાત કરીને તો કેવું છે એટલું કે જેવું નેતૃત્વ જાણે દેશમાં થવા જઈ રહ્યું છે એવું નેતૃત્વ સ્વામિનારાયણ સંપ્રદાય પણ ઈચ્છે છે. જ્યોત છે જ્યોત જો જાગે ને ભાઈ તો આ સંપ્રદાય પણ એક દિવસ બહુ મહાન બનેવો છે. દિલથી દિલ મળવા જોઈએ. ઝાઝા માણસો દિલ તોડવાના ધંધા કરે છે. જીત્યા પછીનું મોદીનું પ્રવચન એક મને ગમ્યું કે જે જે પાર્ટીઓ અમને સાથ બહુમતી તો એને મળી ગઈ, અમે બધા એને સાથે લઈને ચાલશું. જેને કોઈ સીટ નથી મળી એને પણ અમે સાથે લઈને ચાલશું. આ ભાવના જો આપણા પરિવારમાં આવે, આપણા સાધુઓના મંડળોમાં આવે, કુટુંબમાં આવે, સમાજમાં આવે. ક્યારેક કોઈ માણસ હારી પણ જાય જીવનમાં, તેથી આખા કુટુંબે એમ કહેવું જોઈએ અમે તમને સાથે લઈને ચાલશું, અમે તમને સાથે લઈને ચાલશું. ક્યારેક છે તો પતિ બિચારો મંદીમાં આવી જાય, સંપત્તિ બધી વહી જાય, પતિની માથે દેણું થઈ જાય અને તેથી પત્નીએ જઈને વાહો થાબડી અને એમ કહેવું જોઈએ કે હું તમારી સાથે ચાલીશ, મૂંઝાતા નહીં, હું તમારી સાથે ચાલીશ, મૂંઝાતા નહીં. બે ભાઈઓ ત્રણ ભાઈઓ ભેગા રહેતા હોય, એકાદા ભાઈને કાંઈ મુશ્કેલી આવે, મુસીબત આવે, ધંધામાં કાંઈ ભાંગી પડે, ત્યારે બીજા ભાઈઓ પડખે જઈને એમ કે મૂંઝાતો નહીં, અમે તને હારે લઈને હાલશું, અમે તારી હારે હાલશું. હા, તેથી કુટુંબની મજા આવી જોજો. જિંદગી આખી ઓલા ભાઈઓની આંખમાંથી આહુડા ન હુકાય. રામને વનવાસ મળ્યો તો પણ રામને 14 વર્ષના વનવાસનું દુઃખ ન લાગ્યું. હું કરવા પડખે લક્ષ્મણ જેવો ભાઈ મળી ગયો અને સીતા જેવી પત્ની મળી ગઈ. 14 વર્ષ તો એના રમતા રમતા વયા ગયા. ક્યાં લક્ષ્મણને વનવાસ હતો, ક્યાં સીતાને વનવાસ હતો? લક્ષ્મણે સાથ દીધો, ભાઈ હું તમારી ભેગો રહીશ, નહીતર રાજના સુખ કોને ન ગમે. સીતાજી તો જનકપુરીમાં ઉછરેલા, ઈ ઉઘાડા પગે વનમાં જાવું, કાંટા વાગે, કાકરા વાગે, રાક્ષસોનો ડર લાગે, કોને ભાઈ રાજ છોડું ગમે. અમારે અમારે હારી સંસ્થાઓની સંસ્થામાંથી બહાર જવાનું હોય ને તો અડધા તો સંસ્થા જોઈ નિર્ણય ન લે. આવી સંસ્થા છોડીને ક્યાં જવું કે એમ, પછી ત્યાં આવડી હરખું બધું મળ્યું ન મળ્યું. હવે આ આવડા રાજો છોડી છોડી ગયા, ઈ ભાઈઓની ગાથાઓ અમર બને. અને એટલા માટે આપણે એમ કહીએ કે મેરા ભારત મહાન. લક્ષ્મણ જેવો એક ભાઈ ગોતીને લાવો ભાઈ, હે મેરા ભારત મહાન. એટલા માટે કુટુંબમાં, મંડળમાં, સત્સંગમાં ક્યાંય ભી કોઈને દુઃખ આવે તો સાથ દેવો. આજ આ રાજાઓ પણ એવા મહાન રાજાઓ બન્યા. અને ભગવતસિંહ રાજા એમ કહેવાય કે મહાત્મા ગાંધી બાલ સ્વામી એ જ છે ને ભગવતસિંહ. હા, તો હું તમને કહું, મહાત્મા ગાંધીને એક ચિંતા હતી કે આપણી ભાષા જે છે એ ગુજરાતી ભાષા એ અપભ્રંશ ન થઈ જાય, એટલે માટે એના શબ્દો આપણી ડિક્શનરીમાં આવી જાવ, ગુજરાતી એક ડિક્શનરી હોવી જોઈએ. અને મહાત્મા ગાંધીના સંકલ્પથી આ ભગવતસિંહ રાજાએ એક બહુ મોટો ગુજરાતી શબ્દનો કોષ બનાવ્યો, જેનું નામ રાખ્યું ભગવત ગોમંડળ. આ ભગવત ગોમંડળ નામ રાખ્યું. બહુ મહાન કોષ ગુજરાતી ભાષાનો બન્યો ગાંધીજીના કહેવાથી. એ આ ગોંડલના રાજા ભગવતસિંહજી હતા. અને એ તમે કોષ જુઓ ને એમાં પાળા શબ્દ આવે, પાળા. એટલે પાળા એટલે તો આપણે ખેતરોમાં બંધાતા હોય એને પાળા કહીએ ને, ખેતરમાં પાળા બાંધે, નેરના પાળા હોય કે નદીએ પાળો હોય એમ. પણ ઈ પાળા શબ્દમાં એક વિવરણ ઈ પણ કરેલું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ્યારે દીક્ષા લેવા માટે આવે ત્યારે ભગવા પહેર્યા પહેલા જે શ્વેત વસ્ત્રમાં હોય એને પણ પાળા કહેવામાં આવે છે. હવે આ રાજાને નહીતર આ વાતની ક્યાંથી ખબર હોય ભાઈ? કારણ કે સ્વામિનારાયણ સંપ્રદાયથી પરિચિત હતા, ગુણાતીતાનંદ સ્વામીનો સત્સંગ કરતા, એટલે ડિક્શનરીમાં પાળા શબ્દના વિવરણમાં આ સ્વામિનારાયણ સંપ્રદાયના પાળાની વાત લખાણ છે.
અને ભગવતસિંહ રાજા, તમને ખબર હોય કે ન ખબર હોય, ગાંધીજીને જે મહાત્માનું બિરુદ જે આપ્યાનું ને ભાઈ, એ આ ગોંડલના રાજાઓએ બિરુદ આપ્યું છે કે ગાંધીજી તમે તો મહાત્મા છો, મહાત્માનું બિરુદ ગોંડલના રાજાએ આપ્યું છે. સ્વામિનારાયણ ભગવાન એના એની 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 તમે ગરિમા છો. અંગ્રેજો તો સ્વામિનારાયણ ભગવાનને માનતા, સર માલકમ જેવા મોટા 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 જે હતા એ પણ સ્વામિનારાયણ ભગવાનને માનતા. સ્વામિનારાયણ ભગવાને આજથી વર્ષો પહેલા શિક્ષાપત્રી રાજકોટમાં આપી સર માલકમને, અને આજ બી લંડનની લાઇબ્રેરીમાં એ શિક્ષાપત્રી છે. અને એમ કહેવાય છે કે એની એક વેબસાઇટ બની છે, અને વેબસાઇટમાં કેટલી ભાષાઓમાં એ શિક્ષાપત્રીનું ટ્રાન્સલેશન થયું છે. અમારે અહીંયા ભક્તિ સ્વામી આવ્યા હરિયાળાથી, તમે ગુરુ આર્ય હતા એમને, હા અડ્યા હશો તમે એને, લ્યો હવે પેક કરી દીધી. ધર્મજીવન શાસ્ત્રીજી મહારાજ ગયેલા પહેલી વાર જયારે લંડન, ત્યારે લાઇબ્રેરીમાંથી, ત્યારે અમુક તો રૂપિયા ભરાવે પેલા, ખાલી જોવી હોય તો એટલા રૂપિયા ભરો પછી તમને શિક્ષાપત્રી જોવા મળે. પણ એ વખતે વળી થોડીક છૂટી હશે કદાચ, અને ત્યારે શાસ્ત્રીજી મહારાજે શિક્ષાપત્રી લંડનની લાઇબ્રેરીમાંથી લઈને જોઈ હતી. વાલા ભક્તો, એ આપણે પાળી ન પાળી પણ લંડનવાળા એ શિક્ષાપત્રી પ્રમાણે ઘણું પાળે છો. હા, અને એ એ સ્વામિનારાયણ ભગવાનના કેટલા રાજાઓ, સરદાર પટેલ હતા તો બી એ સ્વામિનારાયણ ભગવાનને, સરદાર પટેલના બાપુજી સ્વામિનારાયણ ભગવાનના ખરા ભગત હતા, અને એટલા માટે તો સરદાર પટેલના હાથમાં શિક્ષાપત્રી આવી હતી. અને સરદાર પટેલે જેલમાં ગાંધીજીને એમ કીધું હતું કે બાપુ, જો આ ભારત દેશની પ્રજા સ્વામિનારાયણ ભગવાને લખેલી શિક્ષાપત્રી કેવલ 212 શ્લોક પાળવાના, તો આમ જુઓ ને બધાને તો લગભગ 150 ની આજુબાજુ આવે, 150 શ્લોક ખાલી, હા આમ જો તો ટોટલ 150 વાક્ય થાય ખાલી, આટલી શોર્ટ શિક્ષાપત્રી. અને સરદાર પટેલે એટલું કીધું તું ગાંધીજીને, બાપુ જો આ સ્વામિનારાયણ ભગવાનની શિક્ષાપત્રી પ્રમાણે ભારત દેશની પ્રજા રહેવા માંડે તો જમ્મુ કાશ્મીર થી લઈ કન્યાકુમારી સુધી પોલીસની જરૂર ન પડે, પોલીસની જરૂર ન પડે એવી આ શિક્ષાપત્રી. મોરારજી દેસાઈ પણ સ્વામિનારાયણ ભગવાનના ભગત હતા, ભલ ભલા આ સ્વામિનારાયણ સંપ્રદાયને સ્વીકાર્યો. કવિ દલપત રામ હતા, કવિ નાનાલાલ હતા, આ બધા સ્વામિનારાયણ. કવિ નાનાલાલનું પુસ્તક તો વાંચજો તમે, સહજાનંદ સ્વામી આજે ખુમારી લખી છે. વર્ષો પહેલા કવિ નાનાલાલ ગુજરાતના મહાન કવિ એમ લખે કે આ સ્વામિનારાયણ ભગવાને ગુજરાતમાં આવીને શું કામ કર્યું, તો કે સરયુ નદીના નીરથી આ ગુજરાતની અંધશ્રદ્ધાને ધોઈ અને ગુજરાતને સાફ કરી, ગુજરાતને સાફ કરી. આટલો શુદ્ધ સંપ્રદાય તમને અંધશ્રદ્ધા વિનાનો બીજો જોવા ન મળે એવો સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય. એક એક રતી માત્રની અંધશ્રદ્ધાની. સ્વામિનારાયણ મંદિરમાં જાઓ, નહીં ચડાવવાની ચુંદડી, નહીં વધેરવાનું નાળિયેર, નહીં કરવાની અગરબત્તી, ખાલી હાથે જાઓ, દિલ લઈને જાઓ, બસ બીજું કાંઈ જોઈએ. એટલે ભગવાન સ્વામિનારાયણ એ વખતે પણ આ બધા રાજા, ભાવનગરના રાજા હતા વજેસિંહ બાપુ, સ્વામિનારાયણની પધરામણી કરાવતા, અને આજ ગોંડલના રાજાઓ પણ બધા એ પધરામણી કરાવે. અને પછી આ ભગવતસિંહ રાજાના જે માતુશ્રી મોંઘીબા, એને સુંદર મજાનું એક મંદિર બાંધવાનો સંકલ્પ કર્યો. સંગ્રામજી રાજાને કહ્યું કે જેમ દાદા ખાચર એક મંદિર બાંધ્યું, એમ આપણે પણ ગોંડલમાં મંદિર બાંધીએ. અને મંદિર બાંધવાની શરૂઆત થઈ, અને ટૂંક સમયમાં સંગ્રામજી રાજાનું મૃત્યુ થયું. અને પછી મોંઘીબાએ એવો સંકલ્પ કર્યો કે જે મનોરથ પતિનો હોય એને પૂર્ણ કરવો, એ આદર્શ પત્નીનું લક્ષણ છે. માટે મારા પતિનો સંકલ્પ હતો કે મંદિર બાંધવું, એ સંકલ્પ મારે પૂરો કરવો. આ કથાઓ તો બહુ શીખવાડે ભાઈ, પતિની મનોકામના હોય કાંઈ એ પૂર્ણ કરવી, એ આદર્શ પત્નીનું લક્ષણ છે. અને પત્ની રાજી થાય એમ એને રાખવી, એ આદર્શ પતિનું લક્ષણ છે. મોંઘીબાએ મંદિર પૂર્ણ કરાવ્યું. આજ બી તમે ગોંડલ જાઓ, ત્રણ શિખરનું સ્વામિનારાયણ ભગવાનનું જે મંદિર બિરાજે છે ગોંડલમાં, એ આ મોંઘીબા રાણીએ બનાવેલું એ મંદિર છે. અને પછી તો આચાર્ય મહારાજ શ્રી આવ્યા, ભવ્ય અસવારી નીકળી, અને એમાં પ્રતિષ્ઠા થઈ. અને પ્રતિષ્ઠા કર્યા પછી
આચાર્ય મહારાજશ્રી ભગવાનની સ્તુતિ કરી અને ભગવાનની સ્તુતિ કર્યા પછી આચાર્ય મહારાજશ્રી એટલું બોલ્યા કે તે બાઈના ધન્ય પિતા સુમાતા છે ધન્ય બુદ્ધિ વળી ધન્ય જ્ઞાતા આ કામ કીધો પરમાર્થ કેરું તે બાઈને પુણ્ય થશે ઘણેરું. આચાર્ય મહારાજશ્રી એમ બોલ્યા કે આ મોંઘીબાએ આટલું સુંદર મજાનું મંદિર બંધાવ્યું માટે એ બાઈના માતા પિતાને ધન્યવાદ છે, આ બહુ મોટું પરમાર્થનું કામ કર્યું. તમને સમાજને જે લાગે પણ એક વાત હું તમને કહું, કોઈ હોસ્પિટલ બંધાવશે જરૂર એમાં તનના રોગી લોકોનો ઈલાજ થશે અને એનું તન સ્વચ્છ બનશે. કોઈ સ્કૂલ બનાવશે તો જરૂર એમાં વિદ્યાર્થીઓ ભણીને વિદ્યા મેળવીને જે આજીવિકા કમાશે. પણ કોઈ મંદિર બનાવશે તો એ મંદિરમાં મનના રોગ જાશે, આત્માના મેલ જાશે અને આત્માની મુક્તિ થશે અને એના જન્મો જન્મના દુઃખ જાશે. બાકી બધી જ સેવાઓમાં કેવલ ટેમ્પરરી દુઃખ જાય આ લોક પૂરતું, આ જન્મ પૂરતું. અને મંદિર અને સત્સંગ એ બે ચીજ એવી છે કે એમાં એના જન્મ મરણ નાશ પામે. યદ ગત્વા ન નિવર્તંતે તદ ધામ પરમમ મમ, જ્યાં ગયા પછી પાછું ન આવવું પડે એવા અવિચલ ધામને જીવાત્મા પામે. નહીં જન્મવું, નહીં મરવું, નહીં કાંઈ લેના, નહીં કાંઈ દેના, ફરીને ક્યારે એમ્બ્રોઇડરી ચલાવવા નહીં, લૂમ્સમાં જવું નહીં, મકાન બાંધવા નહીં, તડકાનું હેરાન થવું નહીં, ચૂંટણીમાં ક્યાંય હેરાન થવા જાવ કાંઈ નહીં. અને ધામ કેવું, નિષ્કુળાનંદ સ્વામી બોલે સુખ સુખ ને સુખ અતિ નહીં દુઃખ તણો લવલેશ. આ કામ મંદિર અને સત્સંગ કરે છે. આટલો મોટો ખર્ચો મારી હરિવલ્લભદાસજી સ્વામીએ કર્યો છે. આ કથા સાંભળીને બે જીવમાં જો ભગવાન ઉતરી ગયા આ સાર્થક થઈ જાય અમારું આયોજન. આખું ભાઈ અને ખાલી ઘા જાય નહીં, આ કઈ થોડી ખાલી બંદૂકો ફોડી છીએ અમે, હાવ આ કઈ ખાલી બંદૂકોના ભડકા છોડા છે, આ ભરેલી બંદૂકો છે ભાઈ. આ તો સ્વામી નારાયણની બધી વાતો છે. આ એક જીવના જીવમાં હૃદયમાં ઉતરી તો એનો બેડો પાર કરશે. એ અંતકાળે તમને ખાલી આ મંડપ યાદ આવશે ને તોય સ્વામિનારાયણ ભગવાન તમને તેડવા આવશે ભાઈ. ઓલી એક ડોશીએ ખાલી દાદા ખાચરના દરબારમાં ગાર કરી હતી, મજૂરીએ આવી હતી ડોશી, તો મજૂરીએ કોઈ મજૂર બાય મજૂરી આવી હતી અને દાદા ખાચરના દરબારમાં ગાર કરી હતી. અંતકાળ આવ્યો, સ્વામિનારાયણ ભગવાનની ડોશીમાને તેડવા આવ્યા. ડોશીમાં એટલું કીધું, કરે સ્વામિનારાયણ તમે મને, મેં કાંઈ તમારું ભજન કર્યું નથી, તમારું કાંઈ દાન પુણ્ય કર્યું નથી, કાંઈ નહીં. મહારાજ કે તમે અમારા દાદા ખાચરના ઘરમાં ગાર નહોતી કરી. ડોશીમાં કહે છે, પણ મહારાજ મેં તો એ ગાર પૈસા લઈને કરી હતી. સ્વામિનારાયણ ભગવાન કે ભલે ને પૈસા લઈને કરી, પણ મારા ભગતના ઘરમાં ગાર કરી હતી ને એટલે હું તમને તેડવા. આવો દયાળુ ભગવાન ક્યાં મળે ભાઈ. લ્યો પંચાળામાં આખું ગામ જમાડ્યું સ્વામિનારાયણ ભગવાને અને ઓલા બધા બિચારા સીમમાં ઢોર બકરા ચારનારા બધા ગરીબ માણસો, સ્વામિનારાયણ ભગવાન કે એને પણ જમાડો. અને એમાં એક ગરીબ માણસ બિચારો, એણે સ્વામિનારાયણ ભગવાનની જે રસોઈ જમ્યો અને એની એ ભાઈનો અંતકાળ દાદાનો આવ્યો અને મરતી વખતે ઘરના માણસોએ પૂછ્યું કે તમારે શું ખાવું છે, જે ભાવતું એ કરી દઉં. અને તેથી મરતા મરતા બાપા એટલું બોલ્યા હતા કે એક વાર ઓલો સ્વામિનારાયણે ખવડાવ્યું હતું ને એ કરી દો ને, આટલો વિચાર આવ્યો ને બાપાનો દેહ પડી ગયો અને અંતકાળે સ્વામિનારાયણ એને તેડવા આવ્યા અને ધામમાં લઈ ગયા. વચનામૃતમાં સ્વામિનારાયણ ભગવાન એટલા માટે બોલ્યા કે પાપી જીવ હોય અને અંતકાળે જો એને સ્વામિનારાયણનું સ્મરણ થઈ આવે, સ્વામિનારાયણ મંત્રનો ઉચ્ચાર થઈ આવે તો એ જીવનું કલ્યાણ. અને એટલા માટે આ આયોજન સફળ થાય મોંઘીબાએ મંદિર બનાવ્યું. આચાર્ય શું બોલ્યા, આ મંદિરે ઈશ્વર ભક્તિ થાશે, સંતો સદા કીર્તન ગાન ગાશે, થશે વળી જે જપ જાપ ધ્યાન તે પુણ્યનો અંશ સુ મોંઘીબાને.
આ મંદિરમાં જે જે જપ તપ દાન પુણ્ય ભજન ભક્તિ થશે એ મંદિર બંધાવનારા મોંઘીબાને પણ ફળ મળશે. તમે જેમ બેંકમાં 25 લાખ રૂપિયા મૂક્યા હો પછી કેમ તમારે રડવા ન જવું પડે, એમાંથી વ્યાજ આવ્યા જ કરે, આવ્યા જ કરે, આવ્યા જ કરે. હે ભાઈ, પછી પૈસા કમાવા ન જવા પડે, એમાંથી વ્યાજ નવા નવા પૈસા આવ્યા જ કરે. એમ મંદિરમાં જે કોઈ માણસ કાંઈ પણ દાન પુણ્ય કરે અને ઈ પછી છે ને તમે બેંકમાં મૂકેલું ભજન છે ઈ મંદિરમાં જે જે કાંઈ ભજન ભક્તિ કરે એમાંનો અમુક અંશ ઈ દાતાઓને મળે મળે ને મળે. માટે મંદિર બંધાવવામાં તો બહુ મારે તો હવે હું વડતાલનો મહિમા પછી તમને કહીશ સીધા, તમને હમણાં હું લઈ લે જન્મોત્સવમાં, પણ મંદિરની વાત આવી છે સ્વામીએ કહી દઉં બરાબર ને. હા, મંદિરની વાત આવી છે કહી દઉં. મંદિર બંધાવવા એ સ્વામિનારાયણ ભગવાનની બહુ મોટી રુચિ હતી. સ્વામિનારાયણ ભગવાન એમ કહેતા કે આ અમારે એવા સદાવ્રતો ખોલવા છે કે આ જીવન જ્યાં સુધી સૂર્ય ચંદ્ર તપે ત્યાં સુધી મોક્ષનું દ્વાર બંધ થવું ન જોઈએ. આજે અમારે નાનું એવું મંદિર લઈને હરિવલ્લભ સ્વામી જો આ અમરોલી વિસ્તારમાં આવ્યા તો અમરોલી વિસ્તારમાં આજે આટલો સત્સંગ થયો. હજી તો આજ બીજો દિવસે ત્રીજે દાડે આ સભા મંડપ સ્વામી હાંકડો પડશે. આ સભા મંડપ હાંકડો પડશે. હું કેવું તમારું, કેમ કઈ બોલ્યા નહી? હે, હા, કાલ તો બધા હગા વાલા મિત્ર મંડળને લઈને આવજો અને આપણે રાસ લેશું, ભગવાનનું ભજન કરીશું અને કાળ કર્મને માયાની ઉપર લીટા તાણવાના છે ભાઈ. એવી ધૂણી ઝખાવી છે અક્ષરધામમાં સ્વામિનારાયણ ભગવાન રાજી થાય. હા, એમ આકલા પડકારા થવા જોઈએ. અરે અરે ના, કથા સાંભળતા રે, અરે અરે કઈ બોલે, મર્મ કથાનો રે સુણી મગન થઈ. આમ ડોલું તમારે, આમ અમને મોજ ચડે. અમારે હમણાં એક જગ્યાએ કથા હાલતી હતી, તે કોઈ દાદ જ દેતું નતું. એક વખત હેઠા ઉતર્યા છે ક્યાં કોઈ ઓડિયન્સ કઈ દાદ દેતું નથી, થાકી ગયો એ કે તમે દાદ ન દો ભાઈ. તે પછી અમે વખતા થાકી જાય. મેં તો એક કથા એવી કરેલી છે, હા, હાથ દીની કથા હો સ્વામી. હા, અને બધા જ બાપુ, બધા સામે ઓડિયન્સમાં બધા દરબાર. અને ભાઈ ઈ પછી જે હામાં બે જાય બધા, હો ભાઈ જો આમ બે, અને પૂળો પૂળો મૂછ્યો, અને મારી હામાં બધા તે, અને પછી ઈ આમ જે વળ દે. એટલે મારે કઈક હાસ્યની વાત કરવી હોય ને તો કરુણતામાં પરિણામ પામી જાય. અને અમુક અમુક તો આમ બે છે મુસ્યુન વળ દેવો ભાઈ, પરસ્યો વળી જાય. આ 100 કલાક એમાં કાઢવી કેમ કાઢવી? અને એક મહેમાન આવે ને 15 જણા ઉભા થઈને જાય, પધારો પધારો પધારો. ને એને ઈ ચા પાણી પાય ને એની વ્યવસ્થા થાય. મારી 15 મિનિટ જાય. ઈ જ્યાં હજી મહેમાન બે રે ત્યાં વળી એક મહેમાન આવે ને 15 જણા ઉભા થઈને. મારી યાર એક જોડીમાં વક્તા હતા, પેલા મન અમારી બેની 50-50 કથા હતી જે માયા છે એમ. પણ એક દિનો માહોલ જોયો, નામ લેતા જગા તો સાક્ષી છો ને ભાઈ, આ મારો પહેલેથી સાક્ષી માણા. કારણ કે અમે બે હારે શરૂ કર્યું લગભગ, એટલે એ વક્તા પછી તો ઓછું કરતા કરતા મન કે એક દી હું કરી શીખે. 7 દિમાં એક દી આવી ગયા. એ 2 દી ગયા તો મન કે હું 1 ટક કરી શીખે. અને 1 ટકનો વારો આવ્યો ને તે મેં કીધું તો હવે આજે બપોર પછી તમે કરશો, મન કે હું છેલ્લે 1 કલાક કરી શીખે. 1 ટકમાંથી ઘટી ગયો. 1 કલાકનો વારો પછી હતો, પછી બેહવાઈ ગયો ને વ્યાસપીઠ ઉપર. મને કે 1.25 કલાક દેજે નહીં કે, 1.25 કલાકમાં આવી ગયો. અને રાધાકૃષ્ણના વિવાહ એણે ઉપાડ્યા. ઘણી જગ્યાએ એણે 3-3 કલાક આ રાધાકૃષ્ણના વિવાહ એણે કરેલા. 3 કલાક સુધી રાધાકૃષ્ણના વિવાહ લે, બ્રહ્માંડ પુરાણમાંથી ભાગવતમાંથી બધી વ્યવસ્થિત બધું પ્રસંગો લે 3 કલાક. અહીંયા 20 મિનિટમાં રાધા અને કૃષ્ણ પરણી ગયા. 1.25 કલાકની વાત હતી, 20 મિનિટમાં પરણી ગયા અને ઘરે આવી ગયા. મારી સામે જો નાદ કાઢે, મેં કીધું હાલો વૈયા છે ઉતર. હામુ ઓડિયન્સ જો દાદ ન દે ને તો અમારે વક્તાને 3 કલાકની કથા હોય ને 15 મિનિટમાં પૂરી થઈ જાય.
અને જો દાંત દેનારું ઓડિયા એટલે આ તમને કહી દીધું હું, આમાં તમે પાસે સમજી ગયા ને. હવે મોંઘીબાએ મંદિર બનાવ્યું અને આજ મારે તમને એ કહેવું છે કે સ્વામિનારાયણ ભગવાનની મંદિર બાંધવામાં બહુ રૂચિ હતી. આજ અમરોલીમાં નાનું એવું મંદિર છે અને જો આટલો માહોલ બનતો હોય તો અમારા હરિવલ્લભ સ્વામીએ આ વિસ્તારમાં સરસ મજાનું મંદિર બને એટલા માટે 3.5 વીઘા જમીન લીધી છે. સુંદર મજાનું સ્વામી મંદિર બાંધશે, હજારો જીવો ત્યાં ભજન કરશે, હજારો જીવોની મંદિર દ્વારા સત્સંગ થશે, હજારો જીવોના કલ્યાણનો માર્ગ ખુલ્લો થશે અને એ મંદિર દ્વારા હજારો યુવાનો નિર્વ્યસની થશે, હજારોના ઘરમાં સંપ થશે, હજારોની કુટેવો છૂટશે અને ભગવાનનું ભજન ભક્તિ કરી અક્ષરધામને પામશે એવું સદાવ્રત ખોલવા હરિવલ્લભદાસજી સ્વામી જઈ રહ્યા છે. એટલે આપણે તો બળ તો આખું સ્વામીએ કર્યું છે, આપણે તો ગોવાળિયાઓને જેમ જરા જરા ટેકો દેવાનો છે. જેને જેને ભગવાને જે કાંઈ આપ્યું હોય એ આ ભૂમિદાનમાં યથાશક્તિ આજથી અહીંથી પ્રવાહ શરૂ થાય. જેને જે ભગવાને શક્તિ આપી હોય એ પ્રમાણે ભૂમિદાન કરવું, એમાં બહુ રાજીપો ભગવાનનો સંતનો થાય. અમારા સાંકળી ગામમાં એક મંદિર બંધાવવા મહાપુરુષ દાસજી સ્વામી ગયેલા અને સ્વામીએ ફાળો કરવાનું શરૂ કર્યું અને 300 રૂપિયા થયો. ધોરાજીમાં જ્યાં એ સામાન લેવા ગયા કાટમાળ 800 રૂપિયાનો આવ્યો, 500 ઘટ્યા. અને પછી સ્વામી ઉદાસ થઈને મંદિરમાં બેઠા હતા અને એમાં સાંકળી ગામના એક ભગત આવ્યા, એનું નામ ઉકો. ઉકો ભગત પાસે આવીને સ્વામી પાસે બેઠો, સ્વામી ઉદાસ હતા તે પૂછ્યું સ્વામી ઉદાસ કેમ? તે ઉકાને કીધું સ્વામીએ કે ઉકા ફાળો 300નો થયો અને મારો કાટમાળ 800નો આવ્યો, હવે કેમ કરશું? તે ઉકો બિચારો લુખો, કાંઈ દઈ શકે એવું હતું નહીં, ખાલી એટલો વાતમાં ભળ્યો કે સ્વામી તો મારું કેમ કરશું. અને મહાપુરુષ દાસજી સ્વામી ગોપાળાનંદ સ્વામીના શિષ્ય હો ભાઈ, જેની પ્રતિષ્ઠા જે હનુમાનની પ્રતિષ્ઠા ગોપાળાનંદ સ્વામી કરે અને સારંગપુરની મૂર્તિ હલવા માંડે ને એ ગોપાળાનંદ સ્વામીના શિષ્ય મહાપુરુષ દાસજી સ્વામી. હા, એ સાધુ એવા હતા. આ કડિયામાં એક ભગત કે સ્વામી દીકરા નથી, છાતી વાળ કેઈને દીધા લે ગણ કેટલા થયા, કે હાથ જા હાથ દીકરા થાય થયા પાછા થયા એવા એ મહાપુરુષ દાસ. અટાણે તો જોકે આવું કોઈ આવે ને આવે તો આપણે વાળ ઓછા ખેંચવા, હવે હાથ હાથની જરૂર નહીં. ઈ મહાપુરુષ દાસજી સ્વામીને ઉકો કે સ્વામી કેમ કરશું? સ્વામી કે જા ઉકા તારી ઘરે જા અને તારી અનાજની કોઠી છે ની ખેંચવી અને ત્યાં ખોદજે, ત્યાં ખોદજે ને ધનનું માટલું નીકળશે. અને ઉકો ઘરે ગયો, સ્વામીના વચનમાં વિશ્વાસ, કોઠી ખેંચવી, ખોદવા માંડ્યો, 1500 રૂપિયાનું માટલું નીકળ્યું ભાઈ, 1500 રૂપિયાનો. અને મને હમણાં બહુ મજા આવી ગઈ આ વાતમાં કે ભાઈ શોભન સરકાર બોલે અને જો સરકાર ખોદવા માંડતી હોય તો ઉકો ખોદે કે ન ખોદે ભાઈ? શોભન સરકાર બોલે જો આખી ભારતની ગવર્મેન્ટ ખોદવા માંડતી હોય જમીનું તો ઉકો ખોદે. અને ઉકાએ ખોદ્યું 1500નું માટલું નીકળ્યું, કારણ કે આ શોભન સરકાર નહોતી, આ સ્વામી નારાયણની સરકાર હતી. 1500 રૂપિયા નીકળ્યા. માટલું લઈને સ્વામી પાસે આવ્યો, 500 ગણી દીધા, લ્યો સ્વામી આ 500 રૂપિયા, હવે કઈ જરૂર? ઉકો કોટામાં આવી ગયો. સ્વામી ક્યાંય કૂવો ગાળવો પડશે મંદિર થાય, 200 રૂપિયા બીજા દે, લ્યો સ્વામી આ 200 રૂપિયા બીજા, હવે કઈ જરૂર? રૂપિયા હોય એટલે રણકારો મોળો નીકળે, ને પેલા બેઠો તો સ્વામી મારું કેમ કરજો, રૂપિયા નો હોય એટલે આમાં અવાજ એવો જ નીકળે. અને હવે તો કે હવે સ્વામી કઈ જરૂર? સ્વામી કે સાધુ સંતો રહેવા આવશે તો પછી કઈ વાસણ જોશે, ગોદડા ગાડલા જોશે, 100 રૂપિયા બીજા દે, બીજા હો ગણ દીધા. કેટલા થયા ભાઈ? 800 રૂપિયા થયા. હા, અને સ્વામી કે સ્વામી હવે કઈ જરૂર? અંત્યથી મહાપુરુષ દાસજી સ્વામી એટલું બોલ્યા, કુકા હવે કઈ જરૂર નથી, તે 800 રૂપિયા મંદિરમાં દાનમાં દીધા 200 વર્ષ પહેલા, 150 વર્ષ પહેલા,
હું તારા ઉપર બહુ રાજી થયો છું, તારે જોઈ તે માગી લે. અને તેથી ઉકા એટલું કીધું હતું, સ્વામી રાજી થયાઓ તો આજથી તમે જે માળા ફેરવો ને એમાં અડધો રેજ ભાગ મારો. અને મહાપુરુષ દાસજી સ્વામી બોલ્યા, જા અડધો ભાગ તને દીધો. તમે ખાલી મંદિરના સંકલ્પની વાત જોવો ભાઈ, ઉકાને આમાં ખોટ કાંઈ ગઈ? ઉકાને ક્યાં ખબર હતી કોઠી એટલે માટલું છે? 800 રૂપિયા દીધા છતાંય 700 રૂપિયા ઉકાના હાથમાં આવ્યા, અને ઉપર જતા અડધો રેજ સ્વામીની માળાનો ફળ. આ મંદિર બાંધવાના સંકલ્પમાં ભળે તોય જો આટલું ફળ થતું હોય તો જે મંદિરમાં તન મન ધન વાપરે એની તો વાત શી કેવી. માટે મન મૂકી અને આ અમરોલીના મંદિરમાં સેવા કરજો. આવી રીતે ખૂબ બધા ભક્તો થયા, એમાં દેવોજી થયા, ને દેવોજીના વંશમાં અભેસી થયા, ને ઈ અભેસી રાજા આપણે આ ગ્રંથના મુખ્ય શ્રોતા છે. અને પછી અચિંત્યાનંદ વર્ણીએ ઈ અભેસી રાજાને ખૂબ વડતાલનો મહિમા કયો. એ મહિમા હું પછી તમને ક્યારેક અવસર આવશે ત્યારે સંભળાવીશ ચરિત્રો. અટાણે મારે હવે તમને લઈ જવા છે જન્મોત્સવમાં, અને જન્મોત્સવ હરિલીલા અમૃતમાં બહુ શોર્ટમાં કરવામાં આવ્યો છે. કારણ કે જે ચરિત્રો બધા સત્સંગી જીવનમાં વર્ણવ્યા છે એ ચરિત્રો અહીંયા કાંઈ લીધા નથી. અને ત્યારે પ્રથમ કળશના એન્ડ પછી દ્વિતીય કળશના પ્રારંભમાં અભયસિંહ રાજા અચિંત્યાનંદ વર્ણીને જ્ઞાનબાગમાં પૂછે છે કે મને ભગવાનના પ્રાગટ્યની કથા સંભળાવો. વડતાલમાં પવિત્ર જ્ઞાનબાગ, અને પવિત્ર જ્ઞાનબાગમાં અચિંત્યાનંદ વર્ણી અભયસિંહ રાજાને ભગવાન સ્વામિનારાયણના ચરિત્રો સંભળાવતા સૌ પ્રથમ પ્રાગટ્યની કથા સંભળાવે છે. અને અચિંત્યાનંદ વર્ણી એવું કહ્યું કે રાજા, કૌશલ દેશમાં સ્વામિનારાયણ ભગવાનના પિતા ધર્મદેવનું પ્રાગટ્ય થયું, અને એ જ દેશમાં સ્વામિનારાયણ ભગવાનના માતા ભક્તિદેવીનું પ્રાગટ્ય થયું, છપ્પૈયામાં ભક્તિનું પ્રાગટ્ય થયું, અને ઇટાર ગામમાં ધર્મદેવનું પ્રાગટ્ય થયું. સમય જતાં બંને જણા મોટા થયા છે અને બંનેના વિવાહ થયા છે, અને બે જણા પતિ પત્ની ખૂબ ધર્મનું પાલન કરે છે, હળીમળીને સંપીને રહે છે. સમય જતાં એક પુત્રનો જન્મ થયો જેનું નામ રાખ્યું છે રામ પ્રતાપભાઈ. પછી દિવસો જવા લાગ્યા અને ત્યારે અક્ષરધામના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણે સંકલ્પ કર્યો કે મારે હવે આ પૃથ્વી ઉપર જન્મ ધારણ કરવો. અને ત્યારે અનંત કોટી બ્રહ્માંડના ધણી રાજા ધીરાજ સર્વોપરી સર્વાવતારી પૂર્ણ પુરુષોત્તમ નારાયણે ધર્મદેવના હૃદયમાં પ્રવેશ કર્યો. ધર્મદેવે એ પરમાત્માને ભક્તિદેવીના ગર્ભમાં ધારણ કર્યા છે. સમય જતા ભક્તિદેવીના ઉદરમાં ભગવાન મોટા થવા લાગ્યા, અને સુંદર મજાની વસંત ઋતુ આવી છે ભાઈ. ભગવાનનું પ્રાગટ્ય થવાનું થયું. આજ આપણે રાસ લેવો છે અને ભગવાનનું ધામધૂમથી પ્રાગટ્ય કરવાનું છે, ભગવાનનો જન્મોત્સવ મનાવવાનો છે. સરસ મજાની વસંત ઋતુ આવી છે. શીતળ અને શાંત મંદ મંદ પવન વાય છે, પુષ્પો ખીલા છે, વૃક્ષો ડોલવા લાગ્યા છે, પક્ષીઓ આનંદમાં કલરવ કરે છે, ભમરો ગુંજન કરી રહ્યા છે, આકાશ સ્વચ્છ થયું છે. મેં કેટલી ઝડપ કરી, તમે ઝડપ કરજો. સરસ મજાના વૃક્ષો ડોલવા લાગ્યા છે. વસંત ઋતુ એટલે ઋતુની રાજા કહેવાય. વસંત આવે એટલે આખી પૃથ્વી આમ લીલી છમ બને ભાઈ. વૃક્ષોમાં સરસ મજાના નવા પર્ણો ફૂટવા માંડે, સરસ મજાના નવા ફૂલ ખીલવા માંડે, અને એની સુગંધ પ્રસરવા લાગે. જે ઋતુમાં ભગવાન સ્વામિનારાયણનું પ્રાગટ્ય થયું એ વસંત ઋતુ હતી. પુષ્પો ખીલવા લાગ્યા, શીતળ શાંત અને સુગંધી મંદ મંદ પવન વાવા લાગ્યો, ભમરાઓનું ગુંજન થવા લાગ્યું, આકાશ એકદમ સ્વચ્છ થયું છે, નદીઓના નીર નિર્મળ થયા છે, ગાયો વાછડાઓને ચાટવા લાગ્યા. ભગવાન પ્રગટ થવાના થયા ત્યારે સર્વત્ર આજ પ્રેમની ને સ્નેહની નદીઓ ઉભરાવા લાગી. સ્નેહનો સાગર જ્યારે પ્રગટવાનો હોય
ત્યારે એક એક જીવ પ્રાણી માત્ર ના હૃદયમાં સ્નેહની સરવાણી ફૂટવા લાગે છે. નદીઓના નીર નિર્મળ થવા લાગ્યા, ગાયો વાછડાઓને ચાટવા લાગી, લતાઓ વૃક્ષને ભેટવા લાગી, નદીઓ સમુદ્રને મળવા ભાગી, માતાઓ પુત્રને વાહલ કરવા લાગી, દરેક નરનારીઓના ચિત્તમાં હર્ષની નદીઓ વહેવા લાગી, પ્રકૃતિના દરેક તત્વો આનંદમાં મસ્ત બન્યા છે, સર્વત્ર આનંદ પથરાણો છે. સંવત 1837 નું વર્ષ છે, ચૈત્ર મહિનો છે, સુદ પક્ષ છે, નવમીનો દિવસ છે, સોમવાર છે, રાત્રિનો સમય છે અને 10:10 વાગવાની ઘડી આવી ત્યારે ભગવાનનું પ્રાગટ્ય થયું છે. બોલીએ બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ જય. બોલીએ બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ જય. બોલીએ સ્વામિનારાયણ ભગવાન. છપૈયામાં આજ ભગવાનનું પ્રાગટ્ય થયું. ભગવાનના ગોરા ગોરા ગાલ છે, વાંકડિયા વાળ છે, કાળના કાળ છે ને ભક્તિના બાળ છે, એવા સુંદર મજાના ભગવાન પ્રગટ થયા છે. આકાશમાં દેવતાઓ સ્તુતિ કરે છે, અપ્સરાઓ નાચગાન કરે છે, ગંધર્વો સરસ મજાના ગાન કરે અને અપ્સરાઓ નાચે, વાજિંત્રો વગાડે. છપૈયામાં પણ આજ નરનારીઓ એકત્રિત થઈ ભગવાનનો ઉત્સવ મનાવે છે અને આપણે પણ આજ અમરોલીની આંગણે ઉત્સવ મનાવશું. પૂજ્યપાદ આપણા મહોત્સવના આયોજક પ્રેરક એવા પૂજ્યપાદ હરિવલ્લભદાસજી સ્વામી ભગવાનને ફૂલડેથી વધાવી રહ્યા છે. એકવાર તાળીઓથી ભગવાનને વધાવી લઈએ અને હવે મન મૂકી ઠુમકી મારી અને મારા મહારાજનો રાસ લેવો છે. મહારાજને રાજી કરવા માટે થોડો રાસ લેજો. હે આજ પ્રગટ થયા રે વાલો, પ્રગટ થયા રે, આજ પ્રગટ થયા રે વાલો, બસ બસ પ્રગટ થયા. હે આજ પ્રગટ થયા રે વાલો, પ્રગટ થયા રે, આજ આજ ધન્ય ઘડી રે વાલો, પ્રગટ થયા રે ઠાકોરજી. રાતમાં વલસે એ આજ પ્રગટ થયા રે વાલો, પ્રગટ થયા રે આ. એ તો અવતાર ના અવતારી હે વાલો મારો, પ્રગટ થયા. એ તો એ આ દુવાડો બારી, દુવાડો બારી રે. એ તો અવતાર ના અવતારી હે વાલો મારો, પ્રગટ થયા રે. એ તો અવતાર ના અવતારી હે વાલો મારો, પ્રગટ થયા. એ તો સર્વે ધામ ના વાલો મારો, પ્રગટ થયા. આજ પ્રગટ થયા લઈ લો આલો, પ્રગટ થયા રે આજ, પ્રગટ થયા રે વાલો, પ્રગટ થયા. એના ગોરા ગોરા છે ગાલ હે વાલો મારો, પ્રગટ થયા રે. એના ગોરા ગોરા કે વાલો મારો, પાછળ વાયર. એના ગોરા ગોરા છે ગાલ હે વાલો મારો, પ્રગટ થયા રે. એના ગોરા ગોરા કે વાલો મારો, પ્રગટ થયા રે. એના વાકડિયા છે વાળ હે વાલો મારો, પ્રગટ થયા રે. ના વાકડિયા છે વાળ હે વાલો મારો, પ્રગટ થયા. હે આજ પ્રગટ થયા રે વાલો, પ્રગટ થયા, આજ પ્રગટ થયા રે વાલો, પ્રગટ થયા.
હરે હે આજ પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા અવતાર ના અવતારી હે બાલો મારો પ્રગટ થયા અવતાર ના અવતારી હે બાલો મારો પ્રગટ થયા અરે છે જો સર્વો પરી સુખકારી હે બાલો મારો પ્રગટ થયા છે જો પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા બાવા તાલી કે સાથ ઉત્સવ મનાયે એ અમરોલી માં ઉત્સવ જામો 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 આજ ધર્મ ભક્તિ ને દ્વારે હે વાલો મારો પ્રગટ થયા રે આજ ધર્મ ભક્તિ ને દ્વારે હે વાલો મારો પ્રગટ થયા હે આવે દર્શને સહુ વારે વારે હે વાલો મારો પ્રગટ થયા દર્શને સહુ વારે વારે હે વાલો મારો પ્રગટ થયા હે આજ પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા આજ પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા હે વાજે ઢોલ નગારા શરણાઈ હે વાલો મારો પ્રગટ થયા રે વાહે ઢોલ નગારા શરણાઈ હે વાલો મારો પ્રગટ થયા હે નાચે નર નારી ગીત ગાઈ હે વાલો મારો પ્રગટ થયા હે વાલો મારો પ્રગટ થયા હે આજ પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા આજ પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા હે તું મમકી છપૈયા ગામે હે વાલો મારો પ્રગટ થયા તું મમકી છપૈયા ગામે હે આજ ખેલા પિતા ધન શ્યામે હે વાલો મારો પ્રગટ થયા આજ ખેલા પિતા ધન શ્યામે હે વાલો મારો પ્રગટ થયા હે આજ પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા આજ પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા બધા ભક્તો શાંતિથી બેસજો આપણે પ્રાગટ્યની આરતી કરીશું આજ સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ પણ આપણે બધા આનંદથી માણીશું સુંદર મજાનો બાળકોએ યુવાનોએ સાંસ્કૃતિક કાર્યક્રમ તૈયાર કર્યો છે એ પણ આપણે માણવાનો છે બધા શાંતિથી બેસજો અરે અરે આકાશે રહી દેવો પુષ્પે વધાવે હે આકાશે રહી દેવો પુષ્પે વધાવે અને વાચા વાગે છે ભાઈ તમારે તમા મારા બાલુડા શ્યામને ગણી ખમા મારા બાલુડા શ્યામને બાબા હે મારા બાલુડા શ્યામને ગણી ખમારે મારા બાલુડા શ્યામને ગણી ખમા
આકાશે રહી દેવો પુષ્પે વધાવે, આકાશે રહી દેવો પુષ્પે વધાવે. અને વાચા વાગે છે ભાઈ તમારે તમામ મારા બાલુડા શ્યામ ને ગણી તમામ મારા બાલુડા શ્યામ ને ગણી તમામ હે મારા બાલુડા શ્યામ ને ગણી તમામ મારા બાલુડા શ્યામ ને આજ પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા, આજ પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા. બાવા તાલી કે સાથ ઉત્સવ મનાયે, હે ધર્મ ઘેરા આનંદ ભયો જય બોલો ઘનશ્યામ કી, ધર્મ ઘેરા આનંદ ભયો બોલો ઘનશ્યામ. અરે છપૈયામાં લાલ ભયો જય બોલો ઘનશ્યામ કી, છપૈયામાં લાલ ભયો જય બોલો ઘનશ્યામ. અરે ગલી ગલી ધૂમ મચી ભક્તિ ધર્મ લાલ કી, ગલી ગલી ધૂમ મચી ભક્તિ ધર્મ લાલ કી, ધર્મ લાલ કે. અરે ધર્મ ઘેરા આનંદ ભયો જય બોલો ઘનશ્યામ, ધર્મ ઘેરા. અરે શંખનાદ મૃદંગ ઢોલ ઠુમકી લગે લાલ કે, અરે શંખનાદ મૃદંગ ઢોલ ઠુમકી લગે લાલ કે, અરે નર નારી નાચત હૈ નિરખી છબે લાલ કી, અરે ધર્મ ઘેરા આનંદ ભયો જય બોલો ઘનશ્યામ કી, હે ધર્મ ઘેરા આનંદ ભયો જય બોલો ઘનશ્યામ કી. આજ પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા, આજ પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા, હે આજ પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા, આજ પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા. હે ઠૈ ઠૈ ભજ ત્રંબક ઠો, જય જય ભજ ત્રંબક ઠોર, જય જય શરણાઈ ચોર, જય જય ભજ પ્રણવ ઢોલ, કે કે બોલે ચુક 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 ભજત જાંજ, ટુક ટુક મંદિર રાંજ, ટુક ટુક ઉપંગ ચંગ અતિ ઉમંગ ડોલે, અરે ધ્રગડદા ધ્રગડદા પખાત, ધ્રગડદા થઈ થઈ સમાત, કડકડદા તો કડ ત્રુપત ધન ખટ રાજે, અરે હરિ હર યજ હેર હેર, વિકસત સુર બેર બેર, હર ગટ ગટ ફેર ફેર, નટવર નાચે રે ચીરે, ફર ગટ ગટ ફેર ફેર, નટવર નાચે. અરે આજ પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા, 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 આજ
ભક્તિ ધર્મ ને દ્વારે રે વાલો મારો પ્રગટ થયા, ભક્તિ ધર્મ ને દ્વારે રે વાલો મારો પ્રગટ થયા, આજ પ્રગટ થયા રે વાલો પ્રગટ થયા, પ્રગટ થયા રે વાલો અરે અમરોલીના યુવાનો સ્વામીની ઉપર પુષ્પવૃષ્ટિ કરશે, આવો આવો તમે આવો તમે બે અરે અરે એ જન્મંડળ સ્વામી ક્યાં ગયા આનંદ ઉત્સવ છે, ધર્મ ભક્તિ ના દુખડા હરવા, આજ અમરોલી ગામને આંગણે શરૂ થયેલા ઉત્સવનો ડંકો વાગી ગયો. હજી તો આજ બીજો દી છે, હજી 5 દિવસ આપણા હાથમાં છે. વાલજા બધા જ ભક્તોને મારી વિનંતી, 7-5 દિવસ ફૂલ હાજરી તમે જે આમ આજ આપી ને એવી આપજો, અને આપણે ખૂબ રાસ ને ધૂન ને ભજન ને કીર્તન ને કથા કરી અને મહારાજને હરિવલ્લભ સ્વામીને ખૂબ રાજી કરવા છે. ખૂબ ખૂબ ધન્યવાદ અહીંના યુવા મંડળને, અહીંના મહિલા મંડળને, અહીંના બધા ભક્તોને કે નાનું એવું મંદિર હોવા છતાંય આટલો મોટો સારો ઉત્સવ આજે અમરોલી ગામને આંગણે ઉજવાનો પૂજ્ય સ્વામીની કૃપાથી. અને હવે પછી સુંદર મજાનું મોટું મંદિર થશે નવી જગ્યામાં, અને એવું સુંદર મંદિર થાહે અને એમાં રૂડા રૂપાળા ઘનશ્યામ મહારાજ આવશે. 5 મિનિટ તમારે દર્શન કરવા હશે તો 1.5 કલાક કરવાનું મન થાય એવા ઘનશ્યામ મહારાજ આવશે. મુકમ કરોતિ વાચાલમ પંગોમ લંગયતે ગિરિમ યત કૃપા તમહં વંદે પરમાનંદ માધવમ. સર્વોપરિ ભગવાન સ્વામિનારાયણ એકાદશ મહોત્સવના આયોજક, મારા પરમ મિત્ર, પરમ સ્નેહી, પરમ ઉત્સાહી એવા કોઠારી સ્વામી શ્રી હરિવલ્લભદાસજી સ્વામી, જેણે આવું વિશાળ કાર્ય શરૂ કર્યું, સાથે સાથે વક્તા મહોદય શ્રી શાસ્ત્રી સ્વામી, નામ ભૂલી જાઓ, વિશ્વવલ્લભદાસજી સ્વામી, એમની કથા સાંભળી હું તો અત્યંત રાજી થાવ. જ્યારે જ્યારે આ સમુદ્ર જેવી જે સભા આ આવ્યા છો તમે બધા, એ વક્તાને આભારી, શાબાશ છે એ વક્તાને, એની તમે વાણી સાંભળી બધાએ કેટલા બધા આનંદમાં આવો છો એની વાણી સાંભળીને. સંપ્રદાયમાં આવા જે વક્તાઓ એની જરૂર છે ભાઈ,
તમે ને હું આજે કેટલા બધા આનંદમાં આવ્યો સાંભળી. સાથે સાથે સ્વામિનારાયણ સંપ્રદાયના એક એવા સંત સાધુતાના ગુણેથી યુક્ત એવા હરિવલ્લભ સ્વામી અગિયાર વર્ષ થયા આ ભૂમિ ઉપર જેને ધૂણી તકાવી. સ્વામિનારાયણ સંપ્રદાયનો સંત શું ન કરે, અગિયાર વર્ષ થયા ધૂણી તકાવી આવું મોટું સ્વરૂપ ઉત્સવનું આપ્યું. અને સાબાસ છે તમને બધાને, તમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે એમને મદદ કરી. ધનાની ભૂમાઓ પસવચ્ચ ગોષ્ઠે ભાર્યા ગૃહદ્વારી જનાહ સ્મશાને, શાસ્ત્ર બોલે છે કરોડો રૂપિયા ભેગા કર્યા હશે ભાઈ એની કઢી નહીં થાય, એ ગહીર ગુમડે નહીં ચોપડાય. વિચાર કરજો, તમારી મિલકત તમે નહીં વાપરી શકો તો શું કરશો ભાઈ. આવો એક સંત, એની પાસે પૈસા નથી પણ આયોજન કરવાની શક્તિ છે. આ વ્યાસ ઉપર પીઠ ઉપર બેઠેલા ને એનામાં એવી શક્તિ છે. એક એક સંત કેવો છે ગુણિયલ ભાઈ, કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં તમે તમારી મિલકત આપી હોય એનો પૈયે પૈનો હિસાબ રાખી અને મોટું મોટું મંદિર બનાવવાના છો ભાઈ. એમને નહીં થાય, સાબાસ છે જેને અગિયાર અગિયાર લાખ રૂપિયા આપ્યા, પાંચ પાંચ લાખ રૂપિયા આપ્યા, પાંચ પાંચ હજાર રૂપિયા આપ્યા, જેની જેવી શક્તિ. દ્રૌપદી એ નિજ ચીર વધેરી બાંધ્યું હરિને હાથે, એ દેવાનંદ કહે ભરી સભામાં, દેવાનંદ કહે ભરી સભામાં, એ પૂરા દીના નાથે રે વિવેકી, એ વિવેકી નરને એમ વિચારી જોવું. પૂર્વના ઇતિહાસો તપાસો. દ્રૌપદીજીએ ભગવાન કૃષ્ણને જયારે છોતો લાગ્યો, આંગળી ઉપર લોહી નીકળ્યું, નવે નવી સાડી તોડી અને પાટો બાંધ્યો. ભગવાને તાંતણા ગીર્યા 999, કટોકટીનો જયારે સમય આવી પડ્યો ત્યારે અંતરિક્ષમાં લઈ અને ભગવાને 999 ચીર પૂર્યા. આ શું બતાવે છે, તમે એક રૂપિયો આપ્યો હોય તો ભગવાન એને હજાર આપે છે ભાઈ, હજાર. માંજે મૂંઝાતા નહીં, કોઈ મૂંઝાતા નહીં. એ કદાચ આ ચીઠી મોકલીને ખાલી જવા દેતા નહીં, અને ઘેરે જઈને બીજાને તમે ભલામણ કરજો કે આ સંત ટૂંક સમયમાં મોટું ભવ્ય શિખરબંધ મંદિર બનાવે અને હું તમે દર્શન કરવા ડેલી જાય ભાઈ. આંતરોલીના આ સુંદર એરિયામાં આ સંતને આટલો તમે સપોર્ટ આપ્યો છે, મને ખૂબ ખૂબ આનંદ થયો છે. માત્ર એક વક્તા બોલ્યા અને થોડી વાત કરી તો તમે તમારી મિલકત તમારી શક્તિપણાને ઠાલવી તમે અહીંયા. પણ જે જે તમારા ભાઈઓ બાકી હોય એને તમે ઘેરે જઈને વાત કરજો કે આવું સુંદર મજાનું કામ થાય છે, પછી ઈંટું મૂકવાનો વારો નહીં આવે. મકાન બની જાય, મંદિર બની જાય, પછી તમારી ઈચ્છા થાય તો કઈ કરી શકો નહીં. માટે લાભ લઈ લેજો, મારું કહેવાનું છે. એવા સંતને રાજી કરજો. અને આ સંતો છે ને તમામ સદગુણે યુક્ત છે. ભગવાન સ્વામિનારાયણે જે શાસ્ત્રમાં વર્ણન કર્યું છે એવા ગુણોથી યુક્ત છે. અને આ વક્તા એની ઉપર તો મને ખૂબ ભાવ થાય, મને કહેવાનું મન થઈ જાય. મેં શિબિર કરી હતી મારા ગુરુકુળમાં, પાંચ દિવસની મેં એને પસંદ કર્યા હતા. અને હાલની વાત તમને કરું, ઋષિકેશ ઉપર શિબિર કરવા માંગુ છું, દિવાળી ઉપર 6 દિવસની મેં એ વક્તા પસંદ કર્યા છે. એ વક્તા મારા શિરોમાન્ય છે, સમજો તમે. મને એની વાત ગમે છે, જેમ અહીંયા તમને ગમી ને એની મને વાત ગમે છે. એટલે 6 દિવસ ગંગાને કિનારે એ સંતની વાણી મારે સાંભળવી છે, તમારા જેવા અનેકને સંભળાવી છે. મારું કહેવું છે અત્યારે આ પ્રસંગમાં હરિવલ્લભ સ્વામીને પૈસેથી નવડાવી દેજો, એ ઢગલો કરી દેજો ભાઈ. 1.5 વર્ષની અંદર તો મંદિર તૈયાર રહે ઝપટતી, એવું તમે રાજી કરી દેજો અને તમને હિહોરો આવશે. આ સંતે તો એકદમ મંદિર બંધાવી દીધું. સ્વામી શાસ્ત્રીએ જેમ વાત કરી એમ એ રૂડા ઘનશ્યામ મહારાજની મૂર્તિ પધરાવાય છે,
તમે એની સામે જે સંકલ્પ કરશો ભગવાન તમારા સર્વે સંકલ્પ પૂરા કરે. સંતો બધાય પ્રાર્થના કરજો એવી સુંદર મજાની કે હરિવલ્લભ સ્વામી વેલું વેલું મંદિર કરે અને વેલી તકે તમે ખૂબ દાનનો પ્રવાહ ચાલુ રાખજો. તમારા મિત્રો હોય ઘેરે એને વાત કરજો કે જેથી કરીને બીજા દિવસે સભામાં આવે. અને તમે આટલા બધા આવ્યા છો ને, પાંચ પાંચ બીજાને લઈને આવજો ભાઈ. આવો ગંગાનો પ્રવાહ આવેલો જાય છે, હે, એમાં કોણ ભૂલે ભાઈ. પાંચ પાંચ બીજાને લઈને આવજો અને હંમેશા દાનનો પ્રવાહ ચાલુ રાખજો એવી મારી ભલામણ કરી અને મારું વક્તવ્ય પૂરું કરું છું. સહજાનંદ સ્વામી મહારાજ. સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ ધનવંત બહુનામી ચરણ તમારા વંદુ કર જોડી પ્રભુ વંદુ કર જોડી શેષ દયાળી દુઃખ નાખ્યા તોડી કુળધનુધારી પ્રભુ દ્વિજ કુળધનુધારી પામર પતિત ઉધારા પામર પતિત ઉધારા અગણિત નર નારી નિત્ય નિત્ય નાઉતમ લીલા કરતાય વિનાશી પ્રભુ કરતાય વિનાશી અડસઠ તીરથ ચરણી અડસઠ તીરથ ચરણી કોટી દયા કાશી પુરુષોત્તમ પ્રાગટનો જે દર્શન કરશે પ્રભુ જે દર્શન કરશે કાળ કર્મથી છૂટી કાળ કર્મથી છૂટી કુટુંબ સહિત દર્શે આયવસર કરુણાનિધિ કરુણા બહુ કી હે માલ કરુણા બહુ કી રે મુક્તાનંદ કહે મોક્તિ મુક્તાનંદ કહે મોક્તિ સુગમ કરી સીધી ઓમ જય સદગુરુ સ્વામી નારાયણ ભગવાન.